ભગવતી વાસુદેવાય સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ. શ્રી સદગુરુભ્યો નમઃ. શ્રી સરસ્વતી નમઃ. શ્રી મહાલક્ષ્મી નમઃ. ક્લીં કૃષ્ણાય ગોવિંદાય ગોપીજનવલ્લભાય નમઃ. ઓમ નમો ભગવતે તુભ્યં વાસુદેવાય ધીમહિ. પ્રદ્યુમ્નાય નિરુદ્ધાય નમઃ. શંકરષણાય ચ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ દીપપૂજનમ્ શુભં કરોતુ કલ્યાણમ્. દીપસ્થ દેવતાય નમઃ. આવો ત્યાં ક્ષરે બ્રહ્મ
દેવ શક્તિ ભ્યો નમઃ. ત્યારબાદ કલશ પાનઃ તદા સાસ્તે યજમાનો હવિર્ભિઃ અહેનમાનો વરુણેહ વૈદ્યર્ષભં સમાન આયુઃ પ્રમોષિઃ. ॐ कलशस्य देवताभ्यो नमः. ત્યાર બાદ પોથી પૂજન ક્રમ સંપન્ન કરીશું. પોથી પૂજન માટે આવશે મોહનભાઈ અને કાંતિભાઈ કરસાડા પરિવાર સાથે કરીશું પોથી પૂજન. ભગવત્યાહ જગન્માતુ શ્રીરામશ્ચ જગદ્ગુરુ ચરણારવિંદે વંદે શ્રદ્ધા પ્રજ્ઞાસ્વરૂપ સરસ્વતી મહાભાગે વિદ્યેકમલલોચને વિશ્વરૂપે વિશાલાક્ષી
વિધ્યાં દેહિ નમોસ્તુતે. સામાં વસતુ જિહ્વાયાં દીના પુસ્તકધારિણી મુરારી વલ્લભા દેવી સર્વશુક્લાં સરસ્વતી વ્યાસાય વિષ્ણુરૂપાય વ્યાસરૂપાય વિષ્ણવે નમો વૈ બ્રહ્મનિધયે વાસિષ્ઠાય નમો નમઃ. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. મંગલં ભગવાન વિષ્ણુ મંગલં ગરુડધ્વજ મંગલં પુંડરીકાક્ષ મંગલાયતનો હરિ. નમસ્તે તુ મહામાયે શ્રીપીઠ શુર પૂજિતે શંખ ચક્ર ગદા હસ્તે મહાલક્ષ્મી નમોસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ પ્રજ્ઞારૂપેણ સંસ્થિતા નમસ્તશ્યે નમો નમઃ. કરારવિંદે પદારવિંદં મુખારવિંદે વિનવેશયંતં વટશ્યપત્રસ્ફુટે શયાનં પાલં મુકુંદં મનસાસ્મરામિ પાલં મુકુંદં મનસાસ્મરામિ.
ગોવિંદ માધવ સ્તોત્ર પ્રેમથી પાઠ જે કરે દામોદર દયાદાને સહેજે ગોલોક સંચરે સહેજે ગોલોક સંચરે બોલે બાલ મુકુંદ ભગવાન કી જય શ્રી ગાયત્રી માત કી જય શ્રી ભાગવત ભગવાન કી જય કરશાળા પરિવાર દ્વારા પવિત્ર ચૈત્ર માસમાં પરમાત્માની પરમ પવિત્ર ગોદને પ્રાપ્ત કરવાની એક સુંદર દિવ્ય કાર્ય સંપન્ન કરવાની પ્રેરણા ભગવદ પ્રાપ્ત થઈ, જેને લઈને આજે એ પવિત્ર ભાગવત કથાનો સુંદર શ્વાન જ્યારે સંપન્ન કરી રહ્યા છે ત્યારે દેવોએ લાવેલા અમૃત કરતાં પણ વિશેષ જેનો દિવ્ય લાભ એ કથામૃત છે. ગઈકાલે આપણે જોયું હતું કે દેવતાઓને પણ દુર્લભ એવી કથા આપણને મૃત્યુ લોકમાં પ્રાપ્ત થાય, અને એટલે જ કદાચ વ્રજની ગોપીઓએ કનૈયાને પડકાર કરીને કહ્યું કે તું ન આવે તો કાંઈ વાંધો નહીં, પરંતુ તું એમ ન કહીશ કે તું નહીં મળે, તું નહીં આવે તો આ ગોપીઓ તને ભૂલી જશે, મતલબ કે તારા ભક્તો તને ભૂલી જશે. અમે તો તું નહીં હોય તો તારી કથાઓનું શ્રવણ કરીને પણ અમે તને યાદ કરીશું. અને તેથી ગોપીઓએ એમ કહ્યું, તવ કથામૃતમ તત્ જીવનમ કરી વિરીડિતમ કલ્મષાપહમ શ્રવણ મંગલમ શ્રીમદાતતમ ભુવિ ગ્રહંતિ તે માટે અમે તારી કથાનું રસપાન કરીને પણ તને અમે અમારા હૃદયમાંથી બહાર નીકળવા દઈશું તને એવી રીતે યાદ કરીશું ને અમારા અંતરમાં તને એવું બાંધીને રાખીશું અમારા હૃદયમાં તને એવું પૂરીને રાખીશું કે તું ગમે તેટલો જોર લગાવે છતાંય તું નીકળી શકીશ નહીં. કથામાં સૌથી મોટો ફાયદો શું થાય? હૃદયમાં ભગવાનને બેસાડવાનો એક સુંદર અવસર મળે, પ્રભુ પરમાત્માને અંતરમાં બાંધી દેવાનો એક અવસર મળે. ભગવાનને બે જ વ્યક્તિ બાંધી શકે છે, એક ભક્ત અને એક માં. બે વ્યક્તિ, એક યશોદા માતાએ પ્રભુને બાંધ્યા હતા અને એક ભક્ત. આપણે એવા ભક્ત બનીએ, કથા દરમિયાન એવા એવા ભક્તોની આપણે વાતો કરીશું કે જેથી કરીને એવા ભક્તોનું જેનું સ્મરણ કરીએ એના ગુણ આપણામાં આવે,
કથા સમય દરમિયાન આપણે એવા ભક્તોનું સ્મરણ કરીશું કે જે ભક્તોનું સ્મરણ કરતા કરતા જે ભક્તોએ ભગવાનને બાંધી દીધા, હૃદયમાં રાખી દીધા, જેને ભગવાનને વિવશ કરી દીધા, એવા ભક્તોનું સ્મરણ કરતા આપણે પણ પરમાત્મા પ્રત્યે એટલી જ પ્રીતિ, એટલો ભાવ, એટલો પ્રેમ રાખી શકીએ કે જેથી કરીને ભગવાનને પણ આ અંતરમાં આવવાનું મન થાય. આવો પ્રભુને અંતરમાં બિરાજમાન કરીએ ને તો જ પ્રભુની કથામાં પણ રસ પડે. નહીં તો બેઠા છીએ તો અહીંયા શરીરથી અહીંયા છીએ પણ મન ઘરે પહોંચી જાય, દીકરીની ઘરે પહોંચી જાય, કાકાના ઘરે, મામાના ઘરે, ક્યાંથી ક્યાં પહોંચી જાય. પાછું યાદ આવે કે આ કેમ કોઈ દેખાતા નથી, યાદ આવે કે આજે તો મારે કાંતિને કહેવું પડશે કે ભાઈ તે પેલા ભાઈને આમંત્રણ આપ્યું કે રહી ગયા, પેલા બેન રહી ગયા, કેમ દેખાતા નથી. અહીંયા બેઠા પછી પણ મન પાછું આપનું ચારે બાજુ ફરતું હશે. એ મનને કહીએ કે રે મન, હવે તો શાંતિ રાખ, હવે તો સીધું બેસ. મનને માધવ સાથે, મનને મોહન સાથે જોડી દો તો એ મન ઉછળકૂદ કરતું બંધ થઈ જાય, બંધ થઈ જાય. નાના એમ કે શું કરીએ, સ્થિતિ એવી, પરિસ્થિતિ એવી છે એટલે, અરે ગમે તેવી સ્થિતિ હોય, ગમે તેવી પરિસ્થિતિ હોય પણ પ્રભુ સ્મરણ માટે મનને મુક્ત કરી દો. જેમને જેમને પણ મુક્ત મને પ્રભુનું સ્મરણ કર્યું, પ્રભુએ એ મનને ચોર્યું છે. ભગવાને બધાયના મન નથી ચોર્યા. જોજો તમે, ઘણા આવેલા જતા રહે, ઘણા આવ્યા હોય કથા સાંભળવા, પણ કથા સાંભળવાનું એનું મન જ ન હોય, ભગવાન ચોરે જ નહીં, જતા રહે પાછા. હે કેવું ભાઈ, જેના કિસ્મતમાં નથી ન મળે. ભગવાન બધાનું મન ન ચોરે, ભગવાન એનું મન ચોરે કે જેના ભીતરમાં થોડી પણ પ્રભુ પ્રત્યે ભાવના છે, પ્રેમ છે. પુષ્ટિ માર્ગ ગોસાઈજી મહારાજે એટલે તો પ્રેમમય માર્ગ બતાવ્યો. પ્રેમમય માર્ગ બતાવ્યો, ભગવાનને પ્રાપ્ત કરવા માટે ભીતરમાં પ્રેમ જોઈશે, બીજા કોઈ સાધનની જરૂર નથી. અને એટલે જ પ્રેમથી પ્રભુને પોકારીએ, આવો પ્રભુ હૃદયમાં બિરાજમાન થાવ, તો જ અમને તમારી કથામાં રસ પડશે, સમજણ પડશે, તો જ આ જીવ શાંતિથી બેસી શકશે, નહીં તો આ જીવ ઉછળ કૂદ જ કર્યા કરશે. આ મનને તમે બાંધીને રાખો. આવો પ્રભુને પ્રેમથી પોકાર કરી હૃદયમાં આવાહિત કરીશું. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ
બાલમકુંદ ભગવાન કી જય, શ્રી ગાયત્રી માતા કી જય, શ્રી સદગુરુ દેવ કી જય. આવો પરમાત્માની પરમ ગોદમાં, ગુરુ સત્તાના પરમ સાનિધ્યમાં, જ્ઞાન મંડપમાં ઉપસ્થિત તમામ શ્રદ્ધાળુ ભક્તજન, સૌના હૃદય સ્થાને બિરાજી તે પરમ ચેતનાને મારા કોટી કોટી વંદન. આપ સર્વનું હૃદયથી ભાવભર્યું અભિવાદન, સ્વાગત વ્યાસપીઠ દ્વારા. ભગવદ ચરણમાં કોટી કોટી દંડ પ્રણામ કરી, સદગુરુ ચરણમાં કોટી કોટી દંડ પ્રણામ કરી, સાધુ સંત સમાજ ભક્ત સમાજને ચરણે વંદન કરી, આજના શ્રીમદ ભાગવત કથાના બીજા દિવસની શુભ મંગલ શરૂઆત કરી રહ્યા છે. ત્યારે ભાગવત મહાપુરાણ ભગવાનની પરમ પવિત્ર ગોદ પ્રાપ્ત કરાવનાર છે, અને તેથી જ ઘણા બધા સંતોએ ઋષિઓએ આ પુરાણને ભાવથી ગાયું છે. જેના શરણમાં રહી
ભગવાન પ્રત્યેનો અનન્ય ભાવ અને પ્રેમ જાગે. જન્મો જન્માંતરના પુણ્ય ઉદિત થાય ત્યારે આવા પવિત્ર કાર્ય માટે ભીતરમાં પ્રેરણા જાગે. વિચાર, ત્રણ બાબત મહત્વપૂર્ણ છે કોઈ પણ કાર્યની સિદ્ધિ માટે. એક વિચાર, બીજો પ્રયત્ન અને ત્રીજો ઈશ્વરીય અનુગ્રહ. વિચાર તો આવ્યો, ધન્યવાદ કરશાળા પરિવાર, હે પરિવારના ભાઈને, બા દાદાને વાત કરી, વિચાર તો આવ્યો. પણ વિચારી વિચારીને બેસી રહીએ તો કામ થાય? વિચાર આવે કે મારે આજે સાંજે પાઉંભાજી ખાવી છે, તો વિચાર કરો એટલે કંઈ મળી જાય. પાઉંભાજી ખાવી હોય તો વિચાર કર્યા પછી બજારમાં જવું પડે, બજારમાંથી વસ્તુ સામગ્રી લાવવી પડે, લાવ્યા પછી સાફ કરવી પડે, એની વિધિ કરવી પડે, બધી વિધિ કર્યા પછી બરાબર ચૂલે ચડાવવું પડે ને મસાલા પાછા સરખા નાખવા પડે. પછી ઠપકારવા જ રહીએ તો ખાવા જેવી ન બને. બધું કર્યું, પ્રયત્ન કર્યો, પહેલા વિચાર આવ્યો, વિચાર આવ્યા પછી પ્રયત્ન કરવો પડે, અને પ્રયત્ન કરતા કરતા કેટલા અવરોધો આવે, કેટલાય અવરોધો આવે. ભાઈને કદાચ વિચાર તો આવ્યો પણ વિચારને ફળીભૂત કરતા એમને કેટલાય અવરોધો નડ્યા હશે, કારણ કે અને એમાં પણ શુભ કાર્યમાં સ્વવિઘ્ન નક્કી છે. તમે શુભ કાર્ય કરવા માટે વિચાર કરો ને તો પહેલો વિચાર એ જોડે કરી જ લેવાનો કે આમાં મને હજારો વિઘ્નો નડવાના છે, એ માનસિક તૈયારી સાથે જ પહેલું કદમ મૂકવાનું, અને એ બધાય વિઘ્નોમાંથી સરસ રીતે આપણે પાર નીકળી જઈએ અને સુંદર રીતે આપણું કાર્ય સંપન્ન થાય એ માટેની આપણી તૈયારી પહેલેથી જ બનાવેલી રાખવી પડે. વિચાર કર્યા પછી પ્રયત્ન થાય, અને પ્રયત્ન થયા પછી પણ પ્રયત્ન ઘણા કરીએ પણ છેલ્લું તમે લઈ આવ્યા, બધું સરસ બની ગઈ, પાઉંભાજી તૈયાર થઈ ગઈ, એટલી સુગંધ સરસ આવવા લાગી, બેને બહુ મસ્ત બનાવી. આજુબાજુમાંથી ચાર જણ પૂછી પણ ગયા, ઓ આજે તો પાઉંભાજી બનતી લાગે છે. તો પેલા બેન ગભરાય કે આ તો ચોથા પાંચમા ઘર સુધી સુગંધ ગઈ, કદાચ આવીને બેસી જશે ટાઈમે તો મારે ડીશ તો કરીને આપવી જ પડશે, તો શું થશે, ઘરનાને પૂરું થશે કે નહીં થાય. પણ સરસ રીતે તમારી તૈયાર થઈ ગઈ ડીશ, અને ડીશ હાથમાં આવી, ભાઈ આવ્યા, હાથ પગ મોઢું ધોયું, ચાલો તમે પહેલા ગરમા ગરમ ભાજી પાઉ ખાઈ લો. ભાઈ ડીશ લઈને બેઠા અને એટલામાં ફોનની રિંગ આવે, તમારા બાપુજી ખાટલામાંથી પડી ગયા છે અને અચાનક દાખલ કરવા પડે એમ છે. તો શું એ ડીશ તમે પહેલા ખાઈ લ્યો, ખાઓ એક બાજુ મુકાઈ જાય અને તાબડતોબ દોડાદોડ પછી પાઉંભાજી ગમે તેટલી સારી બની હોય પણ એની એ જગ્યાએ રહે. કેમ? તમને વિચાર આવ્યો, વિચાર આવ્યા પછી તમે પ્રયત્ન કર્યો, પ્રયત્ન કર્યા પછી ત્રીજો નંબર ઈશ્વરીય અનુગ્રહ. જો ઈશ્વરનો અનુગ્રહ ન હોય તો તમે એને સફળ ન કરી શકો. અહીંયા આપણને ત્રણેય વસ્તુ જોવાની મળે, વિચાર આવ્યો, પ્રયત્ન કર્યો અને ઈશ્વરીય અનુગ્રહ પણ સાથે થયો. બધાયનો સુંદર સુંદર સહકાર મળ્યો, સૌ આનંદ વિભોર થઈને આ ભાઈના સુંદર આયોજનમાં બધા સહભાગી બનવા લાગ્યા. હે કાટલે કાલે કેટલો પરિવાર, આજે પણ કેવો બધો પરિવાર એક સાથે ભેગો થયો, સગા સંબંધી સ્નેહીજનો, કે ચાલો આવો સુંદર અવસર છે આપણે જઈએ. ઈશ્વરીય અનુગ્રહ થયો અને ત્રણે ત્રણ બાબતો સાર્થક થઈ ગઈ એટલે આપણે આ કથા આજે બીજા દિવસમાં પ્રવેશ કરી શક્યા, સંપન્ન થવા લાગ્યો. ભગવાનનો અનુગ્રહ છે, અને એટલે જ અમારા ભાઈ વાત કરતા હતા કે બાપુજીને તો કથાએ કરાવી હતી અને સાથે સાથે અમારા ગામમાં એક સરસ મજાની
એક ઓરડી પણ અપાય, રૂમ બનાવી દેવાય, એવો પણ એક સુંદર મોકો અમને પ્રાપ્ત થઈ ગયો. ભગવાન જ્યારે ફિદા થાય ને ત્યારે બંગલા ગાડી આપે કે ન આપે ખબર નહીં, પણ માનસની સાથે સત્કાર્ય કરાવી દે એટલે સમજી લેવાનું કે ભગવાનની પ્રસન્નતા. સત્કાર્ય કરાવી દે, ભગવાન પ્રસન્ન થાય ત્યારે માનસના હાથે પવિત્ર કાર્યો સંપન્ન કરાવે, એ પ્રભુની મહેર કહેવાય. બાકી આવ્યા હતા, આવ્યા એવા બધા ચાલ્યા ગયા. દુનિયામાંથી હજારો લોકો આવ્યા ને લાખો લોકો ગયા, કોઈ કોઈની ગણતરી નથી, પણ કોઈ એવું કામ કરીને ગયા, એ કામને કારણે, એ કામને કારણે ગયા પછી પણ તેઓ રહ્યા. કામ એવા કર્યા, ગયા પછી પણ રહ્યા. એવું સુંદર કાર્ય જ્યારે આપને આપના નગરમાં, અને આજે તો મને એવી ખબર પડી કે અહીંયા તો વારાફરતી ચાલુ જ છે સત્સંગ. હા, તો મને તો એમ લાગે છે કે જેતપુરના ઉપર તો ભગવાને બહુ મહેર કરી લાગે છે, કારણ કે સત્સંગ મળવો એ કોઈ સામાન્ય વસ્તુ નથી. સત્સંગનો કદી ધરાપો ન હોવો જોઈએ. બેરોને વિનંતી કરું છું જે આ ગામમાં રહે છે એમને કે તમે બહુ નસીબદાર છો, કિસ્મત વાળા છો, ખુશનસીબ છો કે તમારા ગામમાં એવી વ્યક્તિઓ રહે છે કે જે સત્સંગ કરાવે છે અને વારે વારે તમને એક કથા પૂરી ના થાય ને બીજી આવે ને બીજી ના થાય ને ત્રીજી આવે, કેટલું નસીબ કહેવાય. કેમ રામચરિત માનસમાં સંત તુલસીદાસજી મહારાજે સત્સંગનો મહિમા ગાયો છે. બિનો સત્સંગ વિવેક ન હોય, બિનો સત્સંગ વિવેક ન હોય, બિન હરિ કૃપા સત્સંગ નહીં સોય, બિનુ સત્સંગ વિવેક ન હોય, બિનુ સત્સંગ વિવેક ન હોય, બિન હરિ કૃપા સત્સંગ નહીં સોય, સત્સંગ વિવેક ન હોય, બિનુ સત્સંગ વિવેક ન હોય, બિન હરિ કૃપા સત્સંગ નહીં સોય, બિન હરિ કૃપા સત્સંગ નહીં સોય, બિનુ સત્સંગ વિવેક ન હોય. સત્સંગ શ્રવણ કરો ને એટલે વિવેક જાગે, જગાડજો. કથામાં તો બેસીએ પણ કથાને પાછી આપણામાં બેસાડજો તો વિવેક જાગશે. વિવેક યુક્ત જીવન બને તો ઝઘડા ટંટા મટી જાય. અવિવેકને કારણે જ ઘર ઘરમાં કંકાશ કજિયા ઝઘડા થઈ રહ્યા છે. વિવેકને જાગૃત, વિવેકયુક્ત વ્યક્તિ પોતાનું જીવન સુંદર રીતે જીવી શકે, ઘર પરિવારને પણ આનંદ આપી શકે. વિવેકહીન વ્યક્તિને કારણે જ ઘરમાં જાત જાતના કંકાશ કજિયા પેદા થાય. પણ સત્સંગ કોને મળે? બિન હરિ કૃપા સત્સંગ નહીં શો, બિન હરિ કૃપા, ભગવાનની કૃપા થાય તો જ સત્સંગ મળે. ભગવાનની કૃપા ન હોય તો સત્સંગ મળશે નહીં. પછી તમને એમ થાય કે આ તો કથા તો વારા ફરતી બેસ્યા કરે, એવું કોણ જાય? નહીં જાજો. ભગવદ ચર્ચા પ્રાપ્ત થવી, સત્સંગ પ્રાપ્ત થવો. સ્વામી વિવેકાનંદ તો એમ કહેતા કે 20 કોશ ચાલીને જવું પડે તો પણ જાઓ, ભૂખ અને તરસ સહન કરવા પડે તો પણ કરો, પરંતુ એટલું સહન કર્યા પછી પણ કોઈ સંત સાધુ પુરુષ, કોઈ મહાપુરુષ અથવા કોઈ સત્સંગ મળે તો એને જતો ન કરો. તો તમારે એટલું તો ચાલવું પડે એવું છે નહીં, તમારે ભૂખે કે તરસે મરવું પડે એવું છે નહીં,
બધા જ ખૂબ સરસ એસ આરામથી કથા શ્રવણ કરી શકાય એવી વ્યવસ્થા છે. અને પછી પણ જો ન જઈએ તો આપણા કરમ ફૂટ્યા કહેવાય, ન સાંભળીએ તો કરમ ફૂટ્યા કહેવાય. જાજો, કારણ કે સંસારમાં આવેલો વ્યક્તિ જ્યારે પાછો જાય છે ત્યારે એની સાથે માત્ર ને માત્ર આ જે કાંઈ પુણ્ય કર્મ કર્યું હોય ને એટલું જ લઈને જાય છે, બાકી તો બધું જ અહીંયાનું. તો અમારા વડીલો ને માતાઓ બહેનો કહેશે કે તો અમને ખબર જ છે ને, એમાં નવી ક્યાં વાત છે. અને સાચી વાત છે, બધાને ખબર જ છે, બધાને બધી ખબર જ છે, છતાંય માણસ ભૂલો કરે છે, છતાંય માણસ ભૂલો કરે છે. અને એટલે જ આ માણસને સત્સંગની ખૂબ જરૂર છે. એટલે આ માણસને સત્સંગની ખૂબ જરૂર છે. સત્સંગનું મહત્વ શું છે એટલે તો શ્રીમદ ભાગવતમાં પ્રથમ દેવર્ષિ ઋષિ નારદ, જે ભાગવતનો બીજારો પણ કહેવાય, એના માધ્યમથી ભાગવતની રચના કરનાર વેદનારાયણ ભગવાન વ્યાસજીને સુંદર પ્રેરણા મળી હતી. એટલે તો બૂમો પાડી પાડીને આજે દુનિયામાં સંતો શું કામ છે, એમને તો સરસ મજાનું ઘર પરિવાર આશ્રમ હોય ન એ સારામાંથી બેસી રહે, પણ છતાંય ગામ ગામ ફરતા રહે, બૂમો પાડતા રહે, કેમ કરતા હોય, થોડું ઘણું પણ માણસના મનમાં ટીપું ટીપું પાણી પડે ને તોય એટલા ભાગમાં પડેલી જે કાંઈ બીજા બીજ હોય ને એ ઉગી નીકળે. એમ બૂમો પાડવી મતલબ કે સત્સંગની વર્ષા થાય, જ્યારે ભીતરમાં પડેલા દૈવત્વના બીજ ભલે ઊંડે ઊંડે પહોંચી ગયા હોય, ઉપર આ જન્મના કસાય કલમસ દોષ દુર્ગુણ પાપ કો સંસ્કાર ભલે ભરાઈ ગયા હોય, પણ ઊંડે પડેલા દૈવત્વના બીજ ધીમે ધીમે આજે નહીં તો કાલે એ ઉગી નીકળશે. એક આશાને લઈ અને સંતોએ એમનું કામ નથી છોડ્યું. એ તો વર્ષા કરતા જ રહ્યા, કરતા જ રહ્યા, કરતા જ રહ્યા, પણ આપણે ભીજાવા જવું પડે. જો આપણે ભીજાવા જઈશું તો આપણા ભીતરમાં પડેલું દૈવત્વનું બીજ જાગૃત થઈ જશે. અને પરમ પૂજ્ય ગુરુદેવ યુગૃષિ દ્રષ્ટા વેદવતિ તપોનિષ્ઠ પનિષ્ઠ રામ શર્માચાર્યજીએ 1926 સાલમાં ઘોષણા કરી હતી, માનવમાં દૈવત્વનો ઉદય અને ધરતી પર સ્વર્ગનું અવતરણ. એ સ્વર્ગના અવતરણની આ બધી તૈયારીઓ થઈ રહી છે કે ચારે બાજુથી સત્સંગનો વરસાદ થાય અને દૈવત્વના બીજ અંકુરિત થઈ જાય, માનવ માત્રનું અંતઃકરણ દૈવત્વથી પરિપલ્લવિત બની જાય અને માનવ દેવ બની જાય. તો દેવો ક્યાં રહે છે? સ્વર્ગમાં. તો ધરતી શું બની જાય? સ્વર્ગ બની જાય. માનવમાં દેવ જાગી જાય તો ધરતી સ્વર્ગ બની જાય. એટલે તો બૂમો પાડીને કહીએ છે, હાલો રે તમે હરિ કથામાં, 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 હરિ કથામાં ને હરિના ભજનમાં, હરિ હાલો રે, હાલો રે તમે હરિ કથામાં, હાલો રે તમે હરિ કથામાં, આયા તન માની મન માલો રે, હાલો રે તમે હરિ કથામાં, રે તમે હરિ કથામાં, હરિ કથા મને
માણસને સલાહ આપવાની બહુ ગમે, લેવાની ન ગમે. ખોટી ખટપટમાં એને જિંદગી પૂરી કરી દીધી. આજે પ્રભુએ આપણને આનંદ કરાવ્યો, એને છત્ર છાયામાં બેસાડ્યા, એ આપનું અહો ભાગ્ય કહેવાય. હે, અને એ સંતોની વાણીને હૃદયંગમ કરીએ. સંતો કહે છે, છોડો રે તમે ખટપટ ખોટી, છોડો રે તમે ખટપટ ખોટી, ગજવો નામ તમે હરિનું ગગનમાં, ગજવો નામ તમે હરિનું ગગનમાં, હાલો રે હાલો રે તમે હરિ કથામાં, હાલો રે તમે હરિ કથા મને હરિના ભજનમાં, હરિ કથા મને હરિના ભજનમાં, હાલો રે હાલો રે તમે હરિ કથામાં, સારે આ તો ઝંઝવાના પાણી, જૂઠા રે આ તો ઝંઝવાના પાણી, જૂઠા રે આ તો ઝંઝવાના સુખ નથી સાચુવાલા સપનાના ધનમાં, સુખ નથી સાચુવાલા સપનાના ધનમાં, હાલો રે તમે હરિ કથામાં, હાલો રે તમે હરિ કથામાં, હરિ કથામાં હરિના ભજનમાં, હરિ કથામાં હરિના ભજનમાં, હાલો રે હાલો રે તમે હરિ કથામાં, હાલો રે તમે હરિ કથામાં. ધ્રુવની કહાણી, સુનજો રે પેલા ધ્રુવની કહાણી, સુનજો રે પેલા ધ્રુવની કહાણી, સુનજો રે પેલા ધ્રુવની કહાણી, ભજન કર્યું ને પ્રભુ મળ્યા બચપનમાં, ભજન કર્યું ને પ્રભુ મળ્યા બચપનમાં, હાલો રે હાલો રે તમે હરિ કથામાં, હાલો રે તમે હરિ કથામાં, હરિ કથામાં હરિના ભજનમાં, હરિ કથામાં હરિના ભજનમાં, હાલો રે
પાછા બેડા થોડા પાડવાના હતા. આ તો મોકો મળ્યો છે, જરા હાથ ચલાવો, ભગવાને આપ્યા છે. બોલીએ શ્રી સદ ગુરુદેવ કી જય, શ્રી ગાયત્રી માત કી જય. આવો ભગવાનની કથા, સત્સંગ ભગવાનનો અનુગ્રહ થાય ત્યારે પ્રાપ્ત થાય, અને આપણને એ અનુગ્રહ વિશેષ રૂપે મળી રહ્યો છે તો એને માણીએ, હૃદયંગમ કરીએ. જીવનમાં આ લાભ જો મળતો હોય તો એને જવા ન દેવાય. આવો સુંદર અવસર મળ્યો છે તો એને પ્રાપ્ત કરી લઈએ. સત્સંગની એ મહત્વતાને સમજાવતા ભાગવત મહાપુરાણના બીજ સ્વરૂપ દેવર્ષિ ઋષિ નારદ, કે જેમને પોતાના પિતા બ્રહ્માજીએ આ ઉપદેશ કર્યો, અને એ ઉપદેશને લઈ દેવર્ષિ ઋષિ નારદ પ્રભુનું સ્મરણ કરતા કરતા સંસારમાં વિચરણ કરી રહ્યા હતા. ત્યારે વિચરણ કરતા કરતા તેઓ સરસ્વતી નદીના કિનારે ભગવાન વેદવ્યાસ નારાયણ પ્રભુનો આશ્રમ આવ્યો. વ્યાસનારાયણજીના આશ્રમમાં તેમનું પદાર્પણ થયું, આગમન થયું. વ્યાસજીએ ખૂબ ભાવથી સત્કાર કર્યો. આવો દેવર્ષિ, આપનું આવવું અમારા માટે ખૂબ આનંદની વાત કહી શકાય. પરંતુ દેવર્ષિ ઋષિ નારદ વ્યાસનારાયણના મુખારવિંદ ઉપરની નિરાશાને વાંચી શક્યા. હંમેશા દિલમાં ગમે તેટલું દુઃખ છુપાવો, પરંતુ મોઢું એ અરીસો છે, મોઢા ઉપરથી ખબર પડી જાય. આ રોગી છે, આ ભોગી છે, આ યોગી છે કે કેવો છે, તે એનું મોઢું બધું જવાબ આપી દે, પૂછવું ન પડે. વ્યાસનારાયણના મુખારવિંદ ઉપરની નિરાશાને દેવર્ષિ ઋષિ નારદ વાંચી શક્યા અને પૂછ્યું કે કેમ તમે આટલું આટલું જ્ઞાન સંસારને આપ્યું છતાંય તમારા મુખારવિંદ ઉપર નિરાશા કેમ છે? ત્યારે વ્યાસનારાયણ પ્રભુએ કહ્યું કે આ નિરાશાનું કારણ આટલા બધા ગ્રંથો તો ભલે લખ્યા, આટલું બધું જ્ઞાન ભલે દુનિયાને આપ્યું, પણ હજી મારા મુખારવિંદ ઉપર નિરાશા છે. એનું કારણ કે મારામાં કોઈ દોષ છે. વ્યક્તિ પોતાના દોષને જાતે જોતા શીખી જાય તો એનાથી પાપ થતા અટકી જાય. પરમ પૂજ્ય સંત ડાંગરેજી મહારાજ કહે છે કે તેથી કરીને વ્યક્તિએ પાપમાંથી બચવું હોય તો પહેલામાં પહેલા પોતાના દોષ જોવા માંડો, શોધવા માંડો. પણ દુનિયાના માણસની રીત કેવી છે? પોતાના દોષ જોવાના નહીં, પરંતુ બીજાના દોષ જોવાના. આપણને બીજાના દોષ દેખાય છે, આપના દોષ દેખાતા નથી. આપનો દોષ શોધવાનો પ્રયત્ન કરશો તો ચોક્કસ મળશે. સ્વયંના દોષને શોધો, શોધી શોધીને દૂર કરો. સ્વનિરીક્ષણ, સ્વશોધન. પરમ પૂજ્ય ગુરુદેવ બતાવ્યું કે આત્મકલ્યાણ માટે સર્વપ્રથમ વ્યક્તિ માત્રએ આત્મશોધન કરવું પડશે. શોધવું પડશે મારામાં કેટલી ખામી છે, કેટલી ઉણપ છે. આત્મનિરીક્ષણ કરવું પડશે. નિરીક્ષણ કર્યા પછી જ પરીક્ષણ થાય, અને પરીક્ષણ કર્યા પછી જ આત્મકલ્યાણ થઈ શકે.
આત્મકલ્યાણનો રાહ સંતોએ બતાવ્યો તો છે, પરંતુ એ આત્મકલ્યાણના રાહને ખૂબ સારી રીતે સમજવા માટે, જાણવા માટે વ્યક્તિએ મનોમંથન કરવું રહ્યું. વ્યાસનારાયણે તો સંસારને કેટલું ઊંચું જ્ઞાન આપ્યું, એટલી ઊંચી હસ્તી હતી કે એના એની અંદર કોઈ દોષ હોય ન શકે, છતાંય એ પોતે કહેવા લાગ્યા કે મારામાં કોઈ દોષ છે. વિચાર કરો, અને આપણે તો દોષોથી ભરાયેલા હોઈએ, લદાયેલા હોઈએ, તોય આપણે સ્વીકારવા તૈયાર નહીં. આપણે ન સ્વીકારીએ કે આપણામાં દોષ છે, આપણે તો એટલી જ સાહેબીથી રહીએ કે હું એટલે મારા જેવું કોઈ નહીં. સંતોએ એટલે એમના જીવન ઉપરથી આપણને વ્યવહાર બતાવ્યો. સંતોએ દુઃખો શા માટે વેઠવા પડ્યા? દુનિયાને બતાવવા માટે. સંતોએ પોતાના જીવનને એવું ઊંચું જીવીને બતાવ્યું. શું કામ? દુનિયાને બતાવવા માટે કે જીવન આવું જીવાય. કોઈક તો પ્રમાણ હોવું જોઈએ ને, કોઈનું તો પ્રમાણ મળવું જોઈએ ને, તો આપણે કહી શકીએ ને. આપણે નાના બાળકને વાત કરીએ છીએ કે ધ્રુવની, પ્રહલાદની, એકલવ્યની, તો ક્યારે કરી શકે આપણે વાત? કોઈ એકલવ્ય બન્યો ત્યારે ને, કોઈ ધ્રુવ બન્યો ત્યારે ને, કોઈ પ્રહલાદ બન્યો ત્યારે આપણે એની વાત કરી શકીશું. એ તો ઇતિહાસ થઈ ગયો. પણ આપણે એની વાત કરતા કરતા એવા બનવા માટેનો પ્રયત્ન કરવો પડે. સંભવામી યુગે યુગે, ભગવાને કહ્યું કે સંભવામી યુગે યુગે, હું યુગે યુગે અવતાર ધારણ કરીશ. મતલબ અવતાર એટલે એવું નહીં કે ભગવાન કનૈયો બનીને જ આવે કે રામ બનીને જ આવે. ભગવાન તો ભક્ત રૂપે, ગુરુ રૂપે, કોઈ પણ રૂપે આવે, પણ એ આપને ત્યાં પધારે એવો પ્રયત્ન હોવો જોઈએ. વ્યાસનારાયણે એ બતાવ્યું, આપણને પ્રમાણ આપ્યું કે સ્વયંના દોષ શોધો. કેટલી મોટી હસ્તી હતી, છતાં પણ એને એમ કહ્યું કે મારામાં કોઈ ખામી છે, અને એટલે મને અશાંતિ લાગે છે, બેચેની લાગે છે. ત્યારે દેવર્ષિ ઋષિ નારદે કહ્યું કે મારા પિતાએ મને જે ચતુશ્લોકી ભાગવત આપ્યું છે એ હું તમને આપું છું, તમે એનો વિસ્તાર કરો, એ જ્ઞાનનો વિસ્તાર કરો, જેથી કરીને સંસારી જીવોને પણ, યોગીઓને સમાધિમાં જે આનંદ મળે એ આનંદ આ ભાગવતના શરણમાં બેસવાથી, ભાગવતનું સ્મરણ કરવાથી, ભાગવતનું શ્રવણ કરવાથી એને પ્રાપ્ત થશે. એટલે તો પરમ પૂજ્ય પ્રાત સ્મરણીય ડોંગરેજી મહારાજે એમ કહ્યું કે ભાગવતના સ્મરણ માટે બેસો ને તો એક નિયમ પાડજો, દરરોજ સમયથી આવજો, પોતાની એક જ જગ્યા ઉપર બેસજો, અલ્પાહાર કરજો, બની શકે એટલું અહીંયા બેઠા પછી બીજી ચર્ચા બંધ કરજો, મન એકાગ્ર કરજો, શ્રદ્ધાને સ્થિર કરજો. કેટલા નિયમો બતાવ્યા છે. બ્રહ્મચર્યનું પાલન કરજો. આ દિવસો દરમિયાન આપણા હૃદયમાં પ્રભુ પધારે છે, અને પ્રભુ જ્યારે પધારતા હોય ત્યારે આપનું તન, મન, હૃદય, અંતઃકરણ શુદ્ધ હોવું જોઈએ, પવિત્ર હોવું જોઈએ. ધીમે ધીમે તેને સ્થિરતા મળે એવા આપના ઊંચા લક્ષણો બનાવ્યો. વ્યવહાર શુદ્ધિ, ચિંતન, ચરિત્ર અને વ્યવહારને ઉચ્ચ બનાવો. દેવર્ષિ ઋષિ નારદે જ્યારે વ્યાસનારાયણ પ્રભુને કહ્યું કે તમે આનો વિસ્તાર કરો, ત્યારે વ્યાસનારાયણ કહેવા લાગ્યા કે એનાથી શું થશે, આટલા બધા શાસ્ત્રો લખ્યા, હવે આને લખવું કઈ જરૂરી છે? આટલું બધું નહોતું, આટલા આટલા પુરાણો હતા, છતાંય શું કામ લખવું જોઈએ? ત્યારે વ્યાસનારાયણને દેવર્ષિ ઋષિ નારદ ખૂબ સુંદર વાત સમજાવે છે. દેવર્ષિ ઋષિ નારદ કહેવા લાગ્યા કે હે વ્યાસનારાયણ પ્રભુ, આપ તો જ્ઞાન અવતાર છો, સ્વયં ભગવાનનો જ્ઞાન અવતાર એટલે વ્યાસનારાયણ પ્રભુ. સાંભળો, હું તમને આનો વિસ્તાર કરવા માટે એટલે કહું છું કે આ સત્સંગ જો સંસારી જીવોને મળશે ને તો સંસારી જીવોનું પરમ કલ્યાણ થશે. કેવી રીતે? પૂર્વ જન્મમાં હું એક દાસી પુત્ર હતો. દેવર્ષિ ઋષિ નારદે પોતાનું જીવન વૃત્તાંત સંભળાવ્યું. દાસી પુત્ર હોવાને નાતે હું મારી માની સાથે રહેતો હતો. મારી માં
કેટલાય લોકોના ઘરનું કામ કરતી અને જે કાંઈ મળતું એમાં અમે મા દીકરો પોતાનું ગુજરાન ચલાવતા. મારું નામ હરિયો હતો. મારી માં એક દિવસ બધાના ઘરના કામ કરીને આવે, ભોજન લઈને આવે એટલે અમે ખાતા. પણ જ્યારે માં બપોરનો સમય થયો, હાથમાં ભોજનનું પાત્ર લઈને આવતી હતી, હું મારી આજુબાજુમાં રહેનારા આદિવાસી બાળકોની સાથે રમતો હતો. રમતમાં ને રમતમાં મારા મોઢામાંથી ગાળ નીકળી, અપશબ્દ નીકળ્યા, જેના કારણે મારી માના હાથમાં રહેલું પાત્ર પડી ગયું કે મારો હરિયો આવા અપશબ્દ બોલવા લાગ્યો, આવી ગાળગલોચી કરવા લાગ્યો. અરે રે રે, આવા આદિવાસી છોકરાઓની સાથે જો એ રહેશે તો કોણ જાણે આગળ જતા શું બનશે. અને એટલે મારી માને અપાર દુઃખ થયું. બાળક કુમાર્ગે ચાલે તો સૌથી પહેલું દુઃખ માને થાય. દરેક માને એવી ઈચ્છા હોય કે મારો દીકરો શ્રવણ જેવો બને. દરેક માને ઈચ્છા હોય કે મારો દીકરો સારો બને, મારો દીકરો સદગુણી બને. કારણ કે સંસારમાં બે જ વ્યક્તિ એવી છે કે જે અહેતુ હેત કરનારી હોય, એક તો સ્વયં પરમાત્મા અને એક જન્મ દેનારી માં. એટલે તો દુનિયામાં કવિઓએ પણ માના માટે કહ્યું છે કે માં એ માં અને બીજા બધાય વગડાના. મારી માં એટલી ક્રોધિત થઈ ગઈ, એટલી દુઃખી થઈ ગઈ, મારો હાથ પકડી અને મને કહેવા લાગી કે ચાલ હું તને હવે અહીંયા નહીં રહેવા દઉં. મારી માં મને હાથ ખેંચીને ચલાવતી ચલાવતી કેટલી દૂર સુધી લઈ ગઈ, દૂર દૂર સુધી મારી માં મને ખેંચી ખેંચીને લઈ ગઈ. ત્યારે મેં માને કહ્યું કે માં મને થાક લાગ્યો છે. નારદજી આજે પોતાની માને યાદ કરી આંખમાં આંસુ ભરાયા છે. કારણ કે દુનિયામાં બાળક માટે એક માં જ એવી છે કે જે બધું જ કરી છૂટે. જન્મે ત્યારથી એક માં જ બાળકને સાચવી સાચવીને મોટો કરે. તમે જુઓ કે દરેક પશુ અને પક્ષી એ બાળકને જન્મ આપે, બચ્ચાને જન્મ આપે ને, પછી બચ્ચું એની જાતે જ ઉડતા ચાલતા શીખે. પણ એક માણસનું બચ્ચું એવું છે કે જન્મ્યા પછી માને એને બહુ જ સાચવવું પડે, સાચવવું પડે. એને સુવડાવવામાં, હાથમાં પકડવામાં, નવડાવવામાં, ખવડાવવામાં બહુ ધ્યાન રાખવું પડે. બાળકને અમુક વસ્તુ ન પચે તો માને એ ખાવાની છોડી દેવી પડે. માએ કેવી રીતે મોટા કર્યા છે આપણને ખબર છે? કેટલાય લોકોના મેના ટોના પણ સાંભળે બાળકોને લીધે તો એક માં સાંભળે. ગમે એવું ચોમાસાનો સમય હોય, ધોધમાર વરસાદ પડતો હોય, ગલીમાં ગાળો થઈ ગયો હોય, ગારો ગોલીને પણ બાળકને તાવ આવતો હોય તો બાળકને જલ્દી સાજો કેમ કરીને કરું? એટલા માટે માં અડધી રાત્રે ઉઠે, બાળકને સાફ કરે, અડધી રાત્રે છત્રી લઈને જાય, ચાલીને જાય, ડોક્ટરના ઘરે લઈ જાય. ગમે તેમ થાય, ડોક્ટર સાહેબ તમે મારા બાળકની દવા કરો. અને એ માં બાળકને જ્યાં સુધી સારો ન થાય ત્યાં સુધી એની કેટલી માનતાઓ રાખે, માનતાઓ રાખે કે મારો દીકરો સારો થઈ જાય, સારો થઈ જાય. ક્યાં સુધી? નાનપણ છે ત્યાં સુધી નહીં, દીકરો ભણે ગણે જ્યાં સુધી એના લગ્ન ન થાય ત્યાં સુધી. લગ્ન થઈ ગયા પછી પણ એક માં એવી છે કે દીકરાના માટે બસ પ્રાર્થના કરતી જ હોય, કરતી જ હોય, કરતી જ હોય.
દીકરો ને દીકરાનું મોઢું હસતું હોય તો માં હસે, અને દીકરાનું મોઢું જો પડી જાય, વિલું થઈ જાય, દીકરાનું મોઢું રડમસ થઈ જાય તો માં રડે. માં એ એના બાળકોનો અરીસો છે. માની પોતાની કોઈ ઈચ્છાઓ ન હોય, એના દીકરાઓની ઈચ્છા, એના બાળકોની ઈચ્છા, એના બાળકો માટે માં પોતાનું જીવન સમર્પિત કરી દે. એ માં, એટલે તો સંતોએ કહ્યું કે તારે ભગવાનને જોવા હોય ને તો દુનિયામાં માને જોઈએ. ભગવાન પણ જે કરે ને એ માં કરે. દીકરો ગમે એટલો મોટો થાય તો એ માં એમ કહે કે મારા દીકરાનું ભલું થાઓ. ભલે ને દીકરાએ લાત મારીને માને કાઢી મૂકી હોય. એટલે માં દુનિયામાં બે વખત રડે. એક તો દીકરી ઘર છોડે ત્યારે માં રડે, અને દીકરો તર છોડે ત્યારે માં રડે. આ બે વખતે માં રડી છે, બે વખતે માં રડી છે. એટલે તો કોઈ પ્રેમી પ્રેમિકાએ પ્રેમીને કહ્યું કે તું મને બહુ પ્રેમ કરતો હોય તો તારી માનું કાળજું લઈ આવ. એક પ્રેમીએ પ્રેમિકાને કહ્યું કે તું મને બહુ પ્રેમ કરતો હોય તો તારી માનું કાળજું લઈ આવ. પ્રેમી દોડતો ઘરે ગયો. ઘરે જઈને રસોડામાંથી મોટું ચાકુ લઈ આવ્યો. માં સૂતી હતી, માની છાતીમાં ખંજર ઘોષી દીધું અને એમાંથી ધબકતું કાળજું હૃદય લઈ અને પ્રેમી દોટ મૂકે છે પ્રેમિકાને મળવા માટે. રસ્તે દોડતા દોડતા ઠોકર વાગી, હાથમાંથી ધબકતું હૃદય પડી ગયું. ત્યારે એ ધબકતું હૃદય, પડેલું હૃદય એ માનું હૃદય હતું. એ ધબકતા હૃદયે એમ કહ્યું, બેટા તને વાગ્યું તો નથી ને? આ માં જે માને કદી પોતાનો કોઈ આનંદ નથી એને બાળકો માટે જ પોતાનું જીવન સમર્પિત કરી દીધું. એ માં. નારદજી ખુદ રડી રહ્યા છે, એક દેવર્ષિ એક ઋષિ રડી રહ્યા છે કે મેં મારી માને કહ્યું કે માં મને થાક લાગ્યો અને મારી માએ મને ઉંચકી લીધો, પણ હે વ્યાસ નારાયણ પ્રભુ, મને આજે પણ રુદન થાય કે મારી માને થાક તો લાગ્યો જ હશે ને, મારી માં કોને કહેવા જાય, મારી માં કોને કહેવા જાય. બાળકને મોટું કરવું કોઈ સામાન્ય વાત થોડી છે. અરે જે ઘરમાં માના આશીર્વાદ વરસતા હોય ને, જે ઘરમાં દીકરા મા બાપની સેવા કરે ને, એ દીકરાઓને તો મંદિરમાં જવાની પણ જરૂર ના પડે. જીવતા જાગતા દેવના આશીર્વાદ મેળવી લે, એને દેવ મંદિરમાં પણ કોઈ જરૂર નથી. એટલે સંતો કહે કે ઉમરા વાડીને પૂજી લ્યો તો ડુંગરા વાડી સુધી જવાની કોઈ જરૂર નથી, કોઈ જરૂર નથી. એટલે તો કવિઓએ પણ એ માને કેટલી બિરદાવી અને કહ્યું, મીઠા મધુને મીઠા મેહુલા રે, મીઠા મધુને મીઠા મેહુલા રે, મીઠા મધુને મીઠા મેહુલા રે, મીઠા મધુને વ્યોમ વાદળી લો, વર્ષે
જોડ સખી નહીં ચડે મોડો કંસાર માં વિના સુનો સંસાર જે ઘરમાં માં ન હોય ઘર ઘર ના બને ખુદ એક ઋષિ માના એ અપાર પ્રેમ ઉપર રુદન કરતા કરતા કહી રહ્યા છે કે મારી માં મને ઉચકીને ચાલી મેં માને કહ્યું કે માં મને ભૂખ લાગી છે મારી માએ મને આંબા નીચે બેસાડ્યો પથ્થર મારીને કેરી પાડી હું દોડીને ગયો ને કેરી ખાઈ ગયો હે વ્યાસનારાયણ પ્રભુ આજે એ જન્મ વીતી ગયો છતાંય આજે બીજા જન્મમાં પણ મારી માં માટે મારું હૃદય ભરાઈ આવે મને આજે પણ એમ થાય કે હું તો કેરી ખાઈ ગયો મારી માને ભૂખ તો લાગી જ હશે ને જેને સવારથી કેટલાય ઘરોમાં કામ કર્યું હતું છતાંય મને ખાતો જોઈ અને માં ખુશ થઈ આ માં ઘરની અંદર કદાચ અચાનક મહેમાન આવી જાય તો બધાને ભોજન માટે બેસાડી દે અને વળતી રસોડામાંથી સાદ કરીને કોઈ બોલે કે તમે તમારે નિરાતે જમજો અમારી ચિંતા ન કરતા મારે તો આજે ગુરુવાર છે કે અમાસ છે કે પૂનમ છે કે અગિયારસ છે તો આવું કેનાર કોણ હશે એ રસોડામાંથી આવનારો અવાજ એક માનો હશે એક માનો હશે આમાં માં માટે તમે જેટલું કરો એટલું ઓછું જેટલું કરો એટલું ઓછું અને એટલે જ ખુદ દેવર્ષિ રડતા રડતા કહે કે મારી માં મને આજે પણ એટલી યાદ આવે મારી માં મને જંગલમાં એક આશ્રમમાં લઈ ગઈ અને આશ્રમમાં એક મહાત્મા જેનો આશ્રમ હતો એની પાસે લઈ જઈને મારી માં બે હાથ જોડીને કરગરીને કહેવા લાગી
હે મહાત્માજી, મારા આ બાળકને તમારા આશ્રમમાં મૂકવા આવી છું, શું કામ? તો કે મારું બાળક ગમે તેવા છોકરાઓની સાથે રમે અને જીવન વેડફી નાખી એના કરતા તમારા આશ્રમમાં રહીને સેવા કરશે ને તો એનો આ જન્મ તો સાર્થક થઈ જશે. સાધુ સંતોની સેવા એટલે ભગવાનની સેવા કહેવાય, અને આ જન્મ મળ્યા પછી ભગવાનની સેવા ન કરો તો એ શું કામનો? સંતોની સાધુની સેવા ન કરો તો આ જન્મ શું કામનો? ભક્તિ ન કરો તો આ જન્મ શું કામનો? તમે કેટલા રૂપિયા કમાયા એ મહત્વનું નથી, મહત્વનું એ છે કે તમે કેટલી ભક્તિનું બાથું ભર્યું, તમે એ બેલેન્સ કેટલું બનાવ્યું એ મહત્વનું છે. સોના ચાંદી હીરા મોતીના દાગીના પહેરશો તો કદાચ શરીર સારું દેખાશે, પણ જે શરીર અંતે તો લાકડા ભેગું થવાનું છે એ શરીરને શણગાર કરી કરીને શું કરશો? અંતે તો જે લઈ જવાનું છે એ ભાથું તૈયાર ન કરીએ, ભગવાન ન ભજીએ, હરિ ન ભજીએ, પ્રભુનું સ્મરણ ન કરીએ તો બેકાર છે આ જિંદગી, બેકાર છે. મારી માએ કરીને કહ્યું કે મારા બાળકને તમે આશ્રમમાં રાખો, એ સેવા કરશે. મહાત્માજીએ પૂછ્યું કે અરે, તમને એવું નથી થતું કે આ નાનો બાળક તમારા વગર કેમ રહેશે, તમે ક્યાં જશો? મારી માએ કહ્યું, મહાત્માજી મને પણ જો સેવામાં રાખશો તો હું રસોઈ ઘરમાં સેવા કરીશ, મને એક ટાઈમ ભોજન આપશો ને તોય ચાલશે, પણ મારા બાળકને સંતોની સેવા તો મળશે. વિચાર કરો કે સંતોની સેવા મળે એટલા માટે એક માં એક ટાઈમ ભોજનથી પણ સેવા કરવાનો સ્વીકાર કરે છે. દુનિયામાં આવ્યા છીએ, કામ તો કરવાનું જ છે, કામ કરીને જીવન ચલાવવાનું છે, ગમે ત્યાં કામ તો કરવું જ પડશે, પણ કોને ત્યાં કામ કરો છો એ મહત્વનું છે. તમે કોને ત્યાં કામ કરો, કોની સાથે જોડાયા એ મહત્વનું છે. સાધુ સંતોના આશીર્વાદ હોય ને ત્યારે કોઈ સારા માણસનો સંગ થાય, એમાં પણ ભગવદ અનુગ્રહ જોઈએ, તો કોઈ સારા માણસનો ભેટો થાય, નહીં તો દુનિયા તો પચરંગી છે, બહુરંગી છે, બહારનો વેશ જુદો હોય અને અંદરનો વેશ પણ જુદો હોય. દેવર્ષિ ઋષિ નારદ કહેવા લાગ્યા કે મારી માએ કહ્યું, હરિયા તું આશ્રમમાં રહીને સાધુ સંતોની ખૂબ સેવા કરજે બેટા, અંતે તો સાધુ સંતોની સેવા એ જ મોટામાં મોટી આપની પૂંજી છે. પણ મહાત્માજીએ જોયું કે મારી માનો ઉદ્દેશ્ય કેટલો શ્રેષ્ઠ, કે એક બાળક ગમે ત્યાં રખડી જાય એના કરતાં સાધુની સેવામાં લાગી જાય તો જન્મારો સફળ થઈ જાય, એટલે મહાત્માજીએ મારી માને પણ કામમાં રાખી લીધી. અમે બંને માં દીકરો ખૂબ દોડી દોડીને કામ કરવા લાગ્યા. આશ્રમની સેવા મળે ને તો વેઠ ઉતારતા હોય એવી રીતે ન કરતા, કોઈ દેવસ્થાનમાં જાઓ, કોઈ ગુરુદ્વારામાં જાઓ, કોઈ આશ્રમમાં જાઓ, ઘણા લોકો તો આશ્રમમાં રહે ખરા પણ એટલી ગંદકી કરીને આવે કે વાત ના પૂછો, શું મતલબ છે? તમે કોઈ તીર્થધામમાં જાઓ અને ત્યાં ગંદકી કરીને આવો, તમારી ગંદકી બીજો ઉપાડે, એટલે તીર્થયાત્રામાં તમે જેટલું પુણ્ય કર્યું એટલું પેલો લઈ જાય, તમે હતા એવાને એવા. કોઈ તીર્થધામમાં જાઓ તો સેવા કરો, આપની સેવા કોઈને કરાવશો નહીં, અને કોઈને કદાચ આપની કોઈ સેવા કરી તો બદલામાં વળતરમાં બીજી સેવા એની કરી લ્યો, કોઈની સેવા કરી લ્યો. આપણે આવીએ છીએ ત્યારે કેવું સરસ બેઠક વ્યવસ્થા તૈયાર હોય છે, આવી આવીને સરસ જગ્યા સુધીને બેસી જઈએ છીએ. આપણને એવો વિચાર આવે કે આપણે એક દિવસ વહેલા જઈએ, બધું સાફ કરી નાખીએ, આપણે પાથરી દઈએ કે ભક્તો આવે તો બેસે, એમ આપણને એવો વિચાર આવે ખરો? ના આવે. સેવાનો મર્મ ભીતરમાં ન જાગે ત્યાં સુધી ભક્તિ નહીં સમજાય, ધ્યાન રાખજો. જ્યાં સુધી સેવા માટે અંદરથી મન નહીં જાગે ત્યાં સુધી ભક્તિ નહીં સમજાય. ભક્તિ માત્ર માળામાં નથી, સમજો, ભક્તિના
પ્રત્યેકે પ્રત્યેક પગથિયાને આપણે પાર કરવા પડે. અને એટલે તો ભગવાન શ્રી કૃષ્ણ યોગેશ્વરે પણ પહેલા જ્ઞાન યોગ, પછી કર્મ યોગ અને પછી ભક્તિ યોગ બતાવ્યો. એ જ્ઞાન થવું જોઈએ. જ્ઞાન થાય તો કર્મ કરવાની ભાવના જાગે. કર્મ કરો, જેમ સેવા કરતા જાઓ, નિસ્વાર્થ કર્મ, નિષ્કર્ણ જાતની આશય વગરનું કર્મ, તો ભક્તિ તરફ તમારું પ્રયાણ થઈ શકે. આપણે તો 25 માળા વધારે કરી લીધી, એમાં તો ઢંઢેરો પીટીએ કે હવે તો મેં નિયમ કરી લીધો છે 25 માળા કરવી. અરે પણ એમાં ઢંઢેરો હું કામ પીટે છે? ભક્તિને ગુપ્ત રાખો. મારો તો નિયમ છે, પીપળે જવાનું, આટા ભરવાના, દીવો કરવાનો, મંદિર જવાનું, મંદિરના એક આવાના આટા કરવાના, આમ કરવાનું, તેમ કરવાનું. જે પણ કરો ગુપ્ત રાખો, ગુપ્ત રાખો. ભક્તિ જેટલી ગુપ્ત હશે એટલી પ્રગાઢ બનશે જલ્દી. દૂધમાં તમે મેળવણ નાખો, પછી 5-5 મિનિટે, 10-10 મિનિટે જોવા જાઓ કે દહીં થયું, દહીં થયું, દહીં થયું, તો થયું એમ થોડું કઈ થઈ જાય. એને જમાવા દેવું પડે, એને પડી રહેવા દેવું પડે, એને ગુપ્ત રાખવું પડે, એને છાનું રાખી દેવું પડે. એમ ભક્તિને પણ જો પ્રગાઢ બનાવવી હોય તો એને બરાબર થવા દો, એને જમાવા દો. એને તરત હલાવ હલાવ ના કરો, જે આવે એને કેવા ન બેસી જાઓ. જેટલી ગુપ્ત હોય એટલી ભક્તિ સફળ થાય. હરિયો અને એની માં આશ્રમમાં કામ કરવા લાગ્યા. ચતુર્માસ આવે એટલે સાધુ સંતોની ટોળીઓ આવે, જમાત આવે આખી. દર ચતુર્માસમાં ગુરુદેવ પોતાની જમાત લઈને આવતા. હરિયાને એની માને ચતુર્માસમાં સાધુ સંતોની ખૂબ સેવા મળતી, દોડી દોડીને સેવા કરતા. સેવા મળે ને તો થાકવાનું નહીં, આ નિયમ રાખજો. મનમાં આ વાતને ખૂબ પ્રેમથી સ્થાન આપજો. સેવા વસ્તુ બહુ મોટી છે. તમને બીજું કશું નહીં આવડે તો ચાલશે, પણ સેવા કરવાનો એક ભાવ બનાવી દેશો કોઈ પણ જાતની આશા અપેક્ષા વગર, તો એનાથી પણ તમે આ ભવસાગર તરી શકશો, તો પણ તરી શકશે. સેવા એ બહુ મોટું યોગદાન છે. દોડી દોડીને સેવા કરતા ચતુર્માસ દરમિયાન આવેલા ગુરુ મહારાજ, સાંજ પડે એટલે બધાનું ભોજન પતી જાય એટલે સૌ સાંજ પડે એટલે આવી રીતે બેસે સત્સંગ કરે. સત્સંગમાં હરિયો કહે કે હું પણ એક ખૂણામાં બેસી જતો. એક બે દિવસ મને જોયો એટલે ગુરુ મહારાજે મને પૂછ્યું, બેટા હરિયા, અમે જે સત્સંગ કરીએ છીએ એમાં તને કાંઈ ખબર પડે છે? મેં માથું ધુનાવ્યું કે નહીં ગુરુદેવ, મને આમાં કાંઈ સમજ નથી પડતી. ત્યારે ગુરુ મહારાજે મારા ઉપર કેવી તો કૃપા કરી, મારા માથા ઉપર હાથ મૂકીને મારા ગુરુદેવે મને પ્રેમથી કહ્યું કે બેટા હરિયા, કાલથી તને સમજાય ને એવી રીતે આપણે સત્સંગ કરીશું. હું કેટલો ખુશ થયો કે જે ગુરુદેવના દર્શન કરવા માટે લાઈન ને લાઈન પડતી, લાઈનમાં ઊભું રહે ત્યારે કલાકે નંબર લાગતો, એ ગુરુદેવ મને માથે હાથ મૂકીને કહે કે હરિયા તને કાલથી સમજાય એવી રીતે સત્સંગ કરીશું. આ કેવું અદ્ભુત, મારા ઉપર પ્રભુની મેર કહેવાય. એટલે તો કહું છું કે સત્સંગ મળે ને એ તો પરમાત્માની પરમ કૃપા કહેવાય, પરમ કૃપા કહેવાય. હું ખુશ થતો, સત્સંગ સાંભળવાના આનંદમાં મારો દિવસ ક્યાંમાં ક્યાં પસાર થઈ જાય મને ખબર જ ન પડતી. અને સાંજ પડે હું સત્સંગની રાહ જોતો, જલ્દીથી કામ પતાવી અને બેસી જતો, એક જ જગ્યા ઉપર બેસવાનું, સત્સંગ સાંભળતો. સત્સંગ સાંભળતા સાંભળતા મને ગુરુ મહારાજ પ્રત્યે અનન્ય પ્રેમ જાગ્યો. ભગવાનને મળવું હોય તો પહેલામાં પહેલા સદગુરુ પ્રત્યે પ્રેમ જાગે. અપાર પ્રેમ હોવો જોઈએ ગુરુદેવ પ્રત્યે. સદગુરુ પ્રત્યેનો અનન્ય પ્રેમ તમને ભગવાનથી ભેટો કરાવી દે. અરે સ્વયં ભગવાનની ઝાંખી કરાવી દે. પરમ પૂજ્ય ગુરુદેવ
યુગ ઋષિ યુગ દ્રષ્ટા વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી, અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પ્રણેતા, પ્રવર્તક, સંરક્ષક, મહાકાલ પ્રજ્ઞા અવતાર સ્વરૂપ પરમ પૂજ્ય ગુરુદેવને અત્યારે આ મિશનની ધરાને સંભાળતા વિશ્વવિદ્યાલયના કુલાધિપતિ એવા પરમ આદરણીય શ્રદ્ધેય ડૉક્ટર સાહેબ, કે જેમને પોતાના જીવનનો એક પ્રસંગ કહ્યો હતો કે બધાએ વ્રત કરે ત્યારે મને એમ થયું કે હું પણ વ્રત કરું. ડોક્ટર સાહેબ કહે કે હું ચાંદ્રાયણ વ્રત કરવા માટે ગુરુદેવ પાસે તિલક કરાવવા ગયો કે ગુરુદેવ તિલક કરી દીજે, ટીકા કરી દીજે ઓર રક્ષાસૂત્ર બાંધ દીજે. ગુરુદેવને કહા કે ક્યું બેટા, કિસ બાત કે લીએ, ક્યા કરના ચાહતા હૈ? ગુરુદેવ મુજે ચાંદ્રાયણ વ્રત કરના હૈ. મેને બોલ દિયા કે તુજે વ્રત નહીં કરના હૈ, ક્યું બાર બાર આતા હૈ? તો મેને ડરતે ડરતે કહા કે ગુરુદેવ આપને તો ગાયત્રી માતા કા સાક્ષાત્કાર કર લિયા, મેં ભી ચાહતા હું કે મેં ભી કુછ ગાયત્રી માતા કા દર્શન કર લો. તબ ગુરુદેવ ને કહા થા કે અચ્છા તુજે ગાયત્રી માતા કા દર્શન ચાહીએ, તુજે ગાયત્રી માતા કા દર્શન કરના હૈ, અચ્છા દેખ મુજમે દેખ લે, તુજે જો ચાહીએ વો દેખ લે. એસા કહેકર ગુરુદેવ ને મુજે ઇતના ડાટા, મેને આંખ બંધ કરકે ગુરુદેવ કો દેખને કા પ્રયત્ન કિયા, લેકિન ગુરુદેવ જબ બોલના બંધ કર દિયા તબ મેને આંખ ખુલકર દેખા તો ગુરુદેવ જહાં બેઠે થે ઉસમે સાક્ષાત ગાયત્રી માતા કી દિવ્ય પ્રતિમા કા મુજે દર્શન હુઆ, ઓર ગુરુદેવ મે ગાયત્રી માતા કા દર્શન કરકે મે ઇતના ભયભીત ભી હો ગયા ઓર ઇતના આનંદિત ભી હો ગયા, મે ક્યા બતાઉ. તબ મેને માન લિયા કે અબ ગુરુદેવ કા જો વચન હોગા વો બ્રહ્મ વાક્ય હોગા, ગુરુદેવ જો ભી કહેંગે વોહી મુજે માનના હૈ, ઉસમે કોઈ દૂસરી બાત દોહરાની નહીં હૈ. મતલબ કે ગુરુ વાક્ય એ બ્રહ્મ વાક્ય છે. ગુરુદેવ જેને મળી જાય એનું જીવન સફળ થઈ જાય. સંતો એટલે તો કહ્યું છે, ગુરુ ગોવિંદ દોનો ખડે, ગુરુ ગોવિંદ દોનો ખડે, કિસકો લાગુ પાય બલિહારી ગુરુદેવ કી, જિન ગોવિંદ દિયો બતા. ગુરુ ગોવિંદ દોનો ખડે, કિસકો લાગુ પાય બલિહારી ગુરુદેવ કી, જિન ગોવિંદ દિયો. સદગુરુ મળે તો પરમાત્માની ઝાંખી કરાવી દે. અને હું તો ઝાંખી થાય કે ન થાય નાનો બાળક હતો, પણ ગુરુદેવ પ્રત્યે અનન્ય પ્રેમ હતો, પ્રગાઢ પ્રેમ, ખૂબ નાતો બની ગયો. સમય વીતતો ગયો, ગુરુદેવને જવાનો સમય આવ્યો ત્યારે હું રડતો રડતો ગુરુદેવને કહેવા લાગ્યો કે ગુરુદેવ તમે હવે જશો ને મને તમારી સાથે લઈ જાજો, મને તમારી સાથે લઈ જાજો. ગુરુ મહારાજ કહેવા લાગ્યા કે નહીં ગુરુ, નહીં હરિયા, હું તને મારી સાથે ન લઈ જઈ શકું બેટા, તારી માનો ઋણ તારા ઉપર બાકી છે, હજી એ ચૂકવવું પડશે. એની સેવા કરજે, પણ તારી સેવા ભક્તિથી હું અતિ પ્રસન્ન થયો છું, માટે હું તને મંત્ર દીક્ષા આપું છું. સંતો એટલે કહ્યું છે કે ભગવાન પાસે માગો તો એવું માગો કે જેવું ગોપીઓએ પ્રભુની પાસે બેસીને માગ્યું હતું. શામળિયા માગ્યું દે તારા ચરણ કમલ માલે, બહેનોને પાછળથી ઉભા કરીને આ બાજુ બેસાડો, ભાઈઓ બાજુ તારા ચરણ કમળ માલે.
ભગવદ ચર્ચામાં કથા મંડપમાં બીજી વાતોનો નિષેધ છે. બીજી ચર્ચા કરવી હોય તો બહાર બેસી શકે છે, પણ આ સ્થાન આપનો કથા યજ્ઞ મંડપ છે તો એની આપણે મર્યાદાનું પાલન કરવું જરૂરી છે. દેવર્ષિ ઋષિ નારદ કહેવા લાગ્યા કે ગુરુ મહારાજના ચરણોમાં બેસી અને મને જે પ્રાપ્ત થઈ ભક્તિનું અનમોલ વરદાન. મારા ગુરુદેવ કહેવા લાગ્યા કે બેટા તું મારી સાથે ન આવી શકે, પણ છતાંય તને આટલો બધો ભાવ છે તેથી હું તને એટલું જરૂર કહીશ કે તું, હું તને જે મંત્ર આપું એ મંત્રનું સતત રટન કરજે. સમય આવશે તારી માં સાથેનું તારું કર્તવ્ય પૂરું થશે, લેણદેન પૂરું થશે, એટલે તું અહીંયાથી નીકળી ગંગા કિનારે બેસી અને આ મંત્રનું રટન કરજે. એનાથી તને ભગવાનના દર્શન થશે. મારા ગુરુદેવે મને વાસુદેવ ગાયત્રી મંત્રની દીક્ષા આપી. ઓમ નમો ભગવતે તુભ્યં વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાય નિરુદ્ધાય નમઃ શંકર્ષણાય ચ. ઓમ નમો ભગવતે તુભ્યં વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાય અનિરુદ્ધાય નમઃ શંકર્ષણાય ચ. તમામ પાપોને કર્ષણ કરે, ખેંચી લે, પાપ મુક્ત બનાવી દે એવા પ્રભુ પરમાત્માને ધીમહિ મારા ભીતરમાં હું ધારણ કરું. એ પરમાત્મા મારા જીવનને સુંદર બનાવે, મુક્ત બનાવે. ભાગવતમાં ડગલે ને પગલે ગાયત્રી મહામંત્રની દીક્ષા અને શિક્ષા બતાવેલી છે. વાસુદેવ ગાયત્રી મંત્રની દીક્ષા મળી હું ન્યાલ થઈ ગયો, એ મંત્રનું રટન કરવા લાગ્યો. રસોઈ કરતા કરતા, કામ કરતા કરતા પણ હવે હું એ મંત્રનો જપ કરવા લાગ્યો. રસોઈ બનાવો ને મારી બહેનો, કથા સાંભળીને ગયા પછી કમસે કમ રસોઈ બનાવતી વખતે સિરિયલ ચાલુ કરાય, પિક્ચર જોવાય નહીં, સિરિયલો જોતા જોતા, પિક્ચર જોતા જોતા, ફિલ્મી ગીતો સાંભળતા સાંભળતા તમે જો રસોઈ બનાવો તો એ રસોઈ જે જમે હે એનામાં કેવા ગુણ આવે, કેટલો મોટો આધાર છે અન્ન. જેવું ખાય અન્ન તેવું બને મન. આ તકલીફો આટલી બધી ઘરઘરમાં ઊભી થઈ છે એનું કારણ શું છે? ન ખાવાનું ખાઈ રહ્યા છે, ન પીવાનું પી રહ્યા છે. એક સમય હતો કે આટલી માંદગી નહોતી, આટલા દવાખાના નહોતા, આટલા મેડિકલ સેન્ટરો નહોતા, આટલા ડોક્ટરો નહોતા, છતાંય માણસ સુખેથી ને પ્રેમથી ખાઈ પીને આરામથી જીવતો હતો. કેમ? કારણ કે સવાર થાય, બેનો ચાર વાગે ઉઠતી હોય, ઘર ઘરમાં બેનો ચાર વાગે ઉઠી જાય, આંગણું વાળે, ગાય દોવે, ગાયનું દોયેલું ગરમ ગરમ દૂધ, તાજું દૂધ ઘરના બધાને પીવાનું મળે, સવારમાં વલોણું થતું હોય, ઘરની બે વ્યક્તિ વલોણું કરતી હોય, બે વ્યક્તિ ઘંટી ફેરવતી હોય, હે તાજો તાજો લોટ તૈયાર થતો હોય, અને એ કરતા કરતા પાછી ભગવાનનું ભજન કરતી હોય, પ્રભાતિયા ગાતા ગાતા તો સરસ મજાની ઘંટી ફરતી જાય. મેં કાનુડા તોરી ગોવા, કાનુડાને યાદ કરીને કહે કે હું તો તારા
આ લટકાથી લંચાને આમ કરતા લલચાની હું તારા નામ વિના રહી ન શકું, એવું ઘરની નારીઓ ગાતી જાય. અને એ લોટ તાજો તૈયાર થાય, એના રોટલા બને ને એ રોટલા ઘરના બનેલા રોટલાને ખાય અને એનો કચરો બહાર કાઢે એટલે માણસ સ્વસ્થ રહેતો હતો. અને આજે દુનિયામાં બધું ઊંધું થઈ ગયું, હે, બહારનું ખાય અને કચરો. શું થાય પછી? દવાખાના ન ભરાય તો શું થાય? ન ખાવાનું ખાવા લાગ્યો માણસ, તમે વિચાર કરો કે દુનિયામાં સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પ્રાણી કોણ? તો માણસ. બુદ્ધિશાળી માણસ, હે, બુદ્ધિશાળી પ્રાણી કોણ? તો માણસ. પણ એ બુદ્ધિશાળી કહેવાતો માણસ જે ગામડામાં ભેંસ રાખે ને, ભેંસને શું કે ગામડી ભાષામાં? ડોબો. ડોબું કે બુદ્ધિશાળી માણસ જે કામ કરે ને, પણ ડોબાને ખબર પડે કે આ કરવા જેવું નથી તો એ ન કરે. એ ડોબાને ખબર પડે. બુદ્ધિશાળી માણસ આજે ન ખાવાનું ખાઈ રહ્યો છે. તમે જુઓ કે માવા બધાના મોઢા એવા ભરેલા હોય છે, મને એમ થાય કે આનું શું થશે, બરાબર શું થશે, કેમ આ માણસ નથી સમજતો. તમે એ તમને બહુ ટેસ્ટી લાગતા માવા, પેલી ડોબું કહેવાય ને, એને ડોબાને મૂકી આવજો થોડુંક ત્રાસમાં કાઢીને. એ સૂંઘે પણ નહીં, મોઢું ફેરવી દેશે. કેમ? તો કે આ ખાવા જેવું છે એને ખવાય, એને ધક્કો મારી દેશે, એને નહીં ખાય. ડોબાને ખબર છે કે આ ન ખવાય અને એને આ માણસ ખાય છે. વિચાર કરો શું કરીશું. માણસ જાતે માણસ પોતાની જાતને બરબાદ કરી રહ્યો છે. ભગવાને આપેલું કેટલું દિવ્ય દેહ, બડે ભાગ માનુષ તન પાવા સુર દુર્લભ સદ ગ્રંથ હિ ગાવા. સંતોએ ઋષિઓએ એને કેટલું વખાણ્યું. જન્મ જન્મના પુણ્ય ઉદિત થાય ત્યારે માનવ દેહ મળે. 84 લાખ યોનિમાં પરિભ્રમણ કરીને આવ્યા પછી કેટલા અપાર કષ્ટો સહન કર્યા પછી આપણને માનવ દેહ મળે, અને માનવ દેહ મળ્યા પછી આપણે એને બરબાદ કરી દઈએ. આટલી સમજદારી છે આપણી. બસ મારા વડીલોને, યુવાન ભાઈઓને હું મોઢા ભરેલા જોઉં છું ને તો મને આમ કાંઈ થઈ જાય, શું કરું, દુઃખ થાય છે મને ખૂબ. કેમ? એમને નથી ખબર કે આની પાછળનું પરિણામ કેટલું ખતરનાક છે. સમય અત્યારે તમને સારો લાગશે, પરંતુ સમય વીતતા ભયંકર બીમારીમાં પડશો, તમારું ઘર ખાલી થઈ જશે, તમારા બાળકો ભીખ માંગતા થઈ જશે. શું તમને તમારા બાળકોની પણ દયા નથી આવતી? તમારી પત્નીને ઘરઘરની ઠોકરો ખાવી પડશે, પેટ ભરવા માટે લોકોના ઘરના કામ કરવા પડશે. શું ગમશે તમને? આજે કેટલી યુવાન દીકરીઓ વિધવા થઈ રહી છે. કેમ? આજે યુવાનોએ પોતાની યુવાની બરબાદ કરી નાખી. 25-30 વર્ષનો માણસ આમ હાવ કોઈ પ્રાણ વગરનો પૂતડા જેવો થઈને ફરે, આમ ધક્કો મારે તો પડી જાય. બસ આટલું જ શીખ્યા આપને? આપણને આ જ આવડ્યું? અને બહાદુરી તો એટલી મારે કે આપના જેવું તો કોઈ નહીં. અરે તારામાં એટલી વીરતા હોય તો છોડી બતાવ એને, અને છોડી દે ત્યારે કહેવાય વીર નહીં, તને મહાવીર કહી દઈએ, પણ છોડી તો બતાવ, એનો ત્યાગ કર. અને એટલો બધો જુસ્સો હોય, તને ખુમારી હોય તો ભારત માતાની લાજ બતાવવા સીમાડે પહોંચી જા, સૈનિકમાં ભરતી થઈ જા. યુવાની એને કહેવાય કે જેને ભારત માતાના ચરણોમાં અર્પણ કરી દીધી. અને એટલે જ એક હરિયાની એક દાસીએ એ વિચારી લીધું કે મારું બાળક રખડી જશે, મારું બાળક ગમે તેવું બની જશે, અને હું મારા બાળકને કોઈ સંતના સાનિધ્યમાં મૂકી આવું. બાળક સુધરે, બાળકને એના દૈવી ગુણો પ્રાપ્ત થાય. તમે શું કરશો? તમે તમારું બાળક ક્યાં મૂકવા જશો? તમે તમારા બાળકને કેવી રીતે કહી શકશો કે બેટા આ યોગ્ય નથી, આ ન ખવાય? તમને સામો પ્રશ્ન કરશે કે બાપુ તમે કેમ ખાવ છો? શું કરશો?
વડીલોને વિનંતી, મારા યુવાન દીકરાઓને વિનંતી, મારા ભાઈઓને વિનંતી કે કથા સાંભળતા સાંભળતા સાત દિવસમાં કદાચ ભીતરમાં એક અંશ પ્રભુ માટે પ્રેમ જાગી જાય તો સાતમા દિવસે મારા લાલાના ચરણોમાં મૂકી દેજો કે લાલા હું તને દક્ષિણામાં આ મારો માવો આપું છું, આ મારી પોટલી આપું છું, આ મારી તમાકુ આપું છું, આપજો. અને મારી બહેનોને વિનંતી, બેનો તાળી પાડી પણ સાંભળો, તમારો વારો છે, તમારો વારો છે. મારી બહેનોને વિનંતી કે છેલ્લા દિવસે થોડો પણ પ્રેમ પ્રભુ માટે જાગ્યો હોય તો મારા લાલાના ચરણોમાં મૂકી દેજો આપના ભીતરમાં રહેલા તમામ દૂષણોને, દૂષણોને મૂકી દેજો. ખોટું બોલવાની ટેવ હોય, વારે વારે ઝઘડા કરવાની ટેવ હોય, બહુ બોલવાની ટેવ હોય, બાળકોને મારવાની ટેવ હોય, ઘરમાં કંકાસ કજિયા કરવાની ટેવ હોય, પાડોશી જોડે લડવાની ટેવ હોય, એ આ બધી કુટેવોને મૂકી દેજો. જીવવાનું કેટલું છે, કેટલું જીવીશું આપણે? 15-20 વર્ષ 25 વર્ષ કદાચ જીવીશું. હવે તો એ 25 વર્ષમાં આપણે પ્રેમ કમાઈ લેવો છે, બધાની સાથે મૈત્રીપૂર્ણ વ્યવહારથી ભાથું બાંધવું છે, એવો એક સંકલ્પ કરી લેજો. શું લઈ જવાના છે? જે છે એમાંથી કાંઈ લઈ જવાનું તો છે નહીં, બસ બધાને મારે કંઈક આપી દેવું છે. અને કાંઈ આપવાની વસ્તુ ના મળે તો પ્રેમથી મીઠું હાસ્ય તો આપો. આ તો જ્યારે જુએ ત્યારે પેલી પચી દાડાની કઢી ખાધી હોય એમ. મીઠી હાસ્ય આપી દેજો પ્રેમથી, સૌને સાથેનો વ્યવહાર મીઠો બનાવજો. અને ઠેકાણું નહીં ઘડી પછી શું થવાનું છે. 2001 26 જાન્યુઆરી કેવો જોરદાર ઝટકો આવ્યો હતો, બધાય ધ્રુજી ગયા હતા, બધાય ગામોમાં અખંડ ધૂન ચાલુ થઈ ગઈ. અલે ભગવાન તમને ખાલી ધ્રુજાવે ત્યારે જ તમને ધૂન યાદ આવે, ત્યારે ધૂન લાગે તમને? તમારા પ્રભુને વારે વારે ધ્રુજાવવું પડે એવું તમે શું કામ કરવું જોઈએ આપણે? મારો પ્રભુ ધ્રુજાવે આપણને એવું એને ન કરવું પડે, એને પણ દુઃખ થાય છે. કારણ કે બાળકને માં ટપલી મારે ને પણ પછી માને દુઃખ થાય, એમ પ્રભુને પણ દુઃખ થાય છે. ભગવાન તો દયાળુ છે, કરુણા નિધાન છે, એને મારવાનું નથી ગમતું. પણ જ્યારે બાળક સમજે જ નહીં, વાંકો જ ચાલે, વાંકો જ ચાલે, તો પછી એને તપલી મારવી જ પડે ને, એને ધ્રુજાવવા જ પડે ને. અને ધ્રુજાવ્યા ત્યારે તો એવા બધે ધૂન લાગી ગઈ, અરે અમારા ગાયત્રી પરિવાર તો નવરો જ ના પડે. બેન અમારા ઘરે યજ્ઞ, પેલા કહેશે અમારા ઘરે, પેલા કે અમારા ઘરે પ્રાર્થના કરવી જ પડશે, અમારા ઘરે કલાકના જપ રાખવા જ પડશે. અલે બધા એક સાથે ફૂટી નીકળે, આટલો બધો ભાવ ભગવાન માટે કેમ જાગ્યો? આ તો એમને એમ નથી જાગ્યો, આ તો ધ્રુજાવી દીધા ને એટલે જાગ્યો. હે, આ ધ્રુજાવી દીધા એટલે જાગ્યો. તો શું કામ પ્રભુને ધ્રુજવવા પડે? એના કરતા આપની રીતિ નીતિ વ્યવહાર એવો સુંદર બનાવીએ કે પ્રભુને આપણને પ્રેમ કરવાનું મન થાય, પ્રેમ કરવાનું મન થાય. દેવર્ષિ ઋષિ નારદને ગુરુ મહારાજે મંત્ર આપ્યો, મંત્ર રટન કરતો, કામ કરતો જાય ને પ્રભુનું સ્મરણ કરતો જાય. મંત્ર જાપ કરજો, રસોઈ બનાવો ને મારી બહેનો, ત્યારે રસોઈમાં એ અમી રસ ઝરે એવો સ્વાદ બની જાય. એટલા માટે પ્રભુનું સ્મરણ કરજો, ભજન કીર્તન કરજો, લાલાનું સ્મરણ કરજો, ગાયત્રી મહામંત્રનું રટન કરજો. અને એમાંય 2012, 2013 અને 2014 સૂર્ય સાધના વર્ષ કહેવાયું છે. સૌર્ય સાધના વર્ષ, સૂર્યમંડળમાંથી બે ધારા વહેતી થવાની છે, એક માણસ માત્રને ઉગારશે અને એક પતન, બે ધારા. જે સૂર્ય ઉપાસનાની સાથે જોડાશે એને એની દિવ્ય શક્તિનો લાભ મળશે. અને તેથી સૌને વિનંતી છે, હરતા ફરતા પણ ગાયત્રી મંત્રનું રટન આપના ઘરમાં નિત્ય કરજો કરજો. બીજા ઘરના જેટલા હોય એટલાને કહેજો કે કરે. વિશેષ રૂપમાં સૂર્ય મંત્ર ફાવે તો સૂર્ય મંત્ર કરો. ઓમ ભૂર્ભુવસ્વ ભાસ્કરાય વિદ્મહી દિવાકરાય ધીમહી તન્નો સૂર્ય પ્રચોદયાય. કારણ કે પૃથ્વીનો આધાર, સૃષ્ટિનો આધાર સૂર્ય છે, સૃષ્ટિનો આધાર સૂર્ય છે. સૂર્યનું તેજ એ જ પરમાત્માનું દિવ્ય સ્વરૂપ.
તેજોમય રૂપ પ્રભુ પરમાત્માનું, પ્રત્યક્ષ દેવતા સૂર્ય. બીજા કોઈ પણ દેવને ગમે એટલા ભજો, કોઈએ કોઈને દર્શન આપ્યા નથી, આપની ભાવનાથી આપને દર્શન કર્યા એ વસ્તુ આખી અલગ છે, પણ પ્રત્યક્ષ દેવતા જે સૌને દર્શન આપે, સૌને પોષે, સૌનું પાલન કરે, સૂર્યનારાયણ ભગવાન. તેથી જ વધારે નહીં તો દિવસમાં 24 વાર પણ ગાયત્રી મંત્રનું રટણ કરજો, એક લોટો જલ અર્ઘ્ય ભગવાન સૂર્યનારાયણને અર્પણ કરજો, અને નિત્ય ઘરમાં બલિ વૈશ્ય હોમ કરજો. ઘરમાં રોટલી બનાવો મીઠું નાખ્યા વગરની, અથવા ભાત બનાવો થોડો કાઢી લેવો ભાગ, એમાં ઘી ને ખાંડ ભેગા કરી ચણા જેટલા 5 કોળિયા કરી ગેસ ઉપર એક તરભાણું મૂકી દો તાંબાનું, ગાયત્રી મંત્ર બોલો, સહા કરીને આહુતિ અર્પણ કરો, 5 કોડી આહુતિ યજ્ઞ ભગવાનને અર્પણ કરો. સહા યજ્ઞ પ્રજા સૃષ્ટા પૂરો વાચા પ્રજાપતિ, ભગવાન બ્રહ્માજીએ સૃષ્ટિની ઉત્પત્તિ યજ્ઞની સાથે કરી છે, માટે હે માનવ, તારા જીવનને સુરક્ષિત રાખવું હોય તો તારું જીવન યજ્ઞમય બનાવી દે, નિત્ય યજ્ઞ કરો, 5 કોડી આહુતિ આપો, પરંતુ એની જે ઉર્જા ઉત્પન્ન થશે એ ઉર્જાથી તમારા ઘર પરિવારની સુરક્ષા થશે. પરમ પૂજ્ય ગુરુદેવે ભવિષ્યવાણીમાં બતાવ્યું હતું કે બેટા આવનારા સમયમાં એવો રોગચાળો ફાટી નીકળશે કે ઘરની બધી જ વ્યક્તિ રોગમાં ફસાયેલી હશે, કોઈ કોઈની સેવા નહીં કરી શકે એવો સમય આવશે. એ સમયમાંથી બચવું હોય, તમારા ઘરમાં રોગચાળો ના ફાટે એવું ઈચ્છતા હોય, ઘરની તમામ વ્યક્તિઓને સુરક્ષિત રાખવા માંગતા હોય તો નિત્ય 5 કોડી આહુતિ આપી દે. બસ 5 કોડી આહુતિ, તમે જુઓ એની ઉર્જા શક્તિ ઘરનું વાતાવરણ બદલશે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું રાખો, ઓજોન વાયુ અમૃત વેલા કહેવાય, એ વાયુનો જેટલું ગ્રહણ કરાય એટલું કરો, એ સમય અત્યંત મહત્વનો છે. શુદ્ધ પવિત્ર વાતાવરણ નિર્માણ કરો. યજ્ઞ રૂપ પ્રભુ હમારે ભાવ ઉજ્જવલ કીજીએ, છોડ દેવે છળ કપટ કો માનસિક બલ દીજીએ. છળ કપટમાંથી બચો, ભાવ ઉજ્જવળ બનાવો, જેને ભાવ ઉજ્જવળ બનાવ્યા એનું ઉજ્જવળ ભવિષ્ય સુનિશ્ચિત છે. અને તેથી માનવ માત્રના કલ્યાણ માટે, વ્યક્તિ માત્રના ઉજ્જવળ ભવિષ્ય માટે, માનવમાં દેવત્વના ઉદય માટે, ધરતી ઉપર સ્વર્ગને સાકાર કરવા માટે નાની નાની બાબતોને જો વ્યક્તિ જીવનમાં અપનાવી લેશે ને, એનો જીવન વ્યવહાર સુધારી દેશે ને, તો આ ધરતી ઉપર સ્વર્ગ આપણને જોવાનું મળશે. સ્વર્ગને લાવવા માટે આટલી વિધિ કરો. સ્વયં એક સમયમાં એક ગામડાની બાઈએ પોતાના બાળકને સંતના ચરણમાં મૂકી દીધું હતું, એને જીવન યજ્ઞમય બનાવી દીધું, જીવન યજ્ઞમય બનાવી દીધું. દેવર્ષિ ઋષિ નારદ કહેવા લાગ્યા કે હરિય મારું નામ, અને હરિયાના રૂપે હરિનું સ્મરણ કરતો કરતો હું સમય વિતાવા લાગ્યો. મારા ગુરુ મહારાજને જે દિવસે જવાનું હતું એ દિવસે દોડી દોડીને ગુરુદેવની સેવા કરતો. ગુરુદેવ ભોજન માટે બેઠા, હું પ્રસાદ પીરસતો રહ્યો. ગુરુ મહારાજે મારા ઉપર અમી દ્રષ્ટિ કરીને જોયું અને કહ્યું, બેટા હરિયા તે ભોજન લીધું? મેં કહ્યું, નહીં ગુરુદેવ. મારા ગુરુદેવે અપાર પ્રેમ દર્શાવીને પોતાની પતરાળમાંથી મારા માટે ભાગ રહેવા દીધો અને કહ્યું, બેટા હરિયા તું આ ખાઈ લેજે. એનો મને હૃદયમાં ખૂબ દુઃખ હતું. ગુરુદેવ ગયા પછી મને ચેન ન પડતું. હું નામ જપ કરતો રહ્યો. સમય આવ્યો, મારી માને એક દિવસ ખૂબ વરસાદ પડ્યો, ગૌશાળામાં ખણ નાખવા માટે મારી માં ગઈ ત્યારે એને એક અજગરે દંશ દીધો અને મારી માનું મૃત્યુ થયું. મારી મા મરી ગઈ એટલે મને દુઃખ તો ઘણું થયું, પણ એક બાબતથી મને સુખ પણ થયું, આનંદ થયો. મારા ગુરુ મહારાજનું વાક્ય મને યાદ આવ્યું કે બેટા તારી ભક્તિ સફળ થશે ને એટલે તારી મા સાથેનું લેણદેન પૂરું થશે. સંસારમાં દરેક વ્યક્તિ પોતાનું લેણદેન પૂરું કરવા માટે આવે છે, એટલે કોઈએ કોઈના પ્રત્યે રાગ દ્વેષ ન રાખવો. આપણી અજ્ઞાનતાને કારણે આપણે એકબીજાને કેવા દોષારો પણ કરી દઈએ છીએ કે આને લીધે આમ થયું, આના કારણે આમ થયું, આને આવું કર્યું, આને તેવું કર્યું. કોઈએ કોઈને દોષ ન દેવો. માના અંતિમ ક્રિયા પૂરી કરી
અને હું આશ્રમ છોડીને ગંગા કિનારે ગયો. ગંગામાં સ્નાન કરી, ગંગાજલનું પાન કરી, એક વૃક્ષ નીચે બેસી મારા ગુરુદેવે આપેલા મંત્રનું રટન કરતો કરતો હું એટલો બધો જ્ઞાન થવા લાગ્યો, શુદ્ધ થવા લાગ્યો. એક દિવસ પ્રભુએ મને ઝાંખી કરાવી, ભગવાનના દર્શન થયા અને એ દર્શનથી હું જ્ઞાન થયો. એ દર્શન મારા હૃદયમાં હું શોધવા લાગ્યો ત્યારે ભગવાને મને અવાજ કરીને કહ્યું, હે હરિયા, હવે તને મારી ઝાંખી નહીં થાય, મારા નામનું રટન કર, તને અવશ્ય તેનું ફળ મળશે. હું પ્રભુનું દર્શન કરતાં કરતાં, એને શોધતા શોધતા, નામ સ્મરણ કરતાં કરતાં મારું શરીર ક્યારે શાંત થયું એની મને ખબર ન પડી. પરંતુ એટલું ઊંચું સત્સંગ અને પ્રભુ નામનું સ્મરણ, સદગુરુનો સંપર્ક, સદગુરુનો મેળાપ, એના કારણે હે વ્યાસનારાયણ પ્રભુ, એક હરિયા નામનો દીકરો આદિવાસી છોકરાઓની સાથે રમતો હતો, પણ મારી માએ એક સંતનો ભેટો કરાવી દીધો, એના કારણે મને બ્રહ્માજીના પુત્ર, માનસ પુત્ર નારદજી ઋષિના રૂપમાં જન્મ મળ્યો. તમે ભક્તિ કરો છો ને, દરેક જીવ ભક્તિ કરે છે, કોઈ એમ ન સમજવું કે આમાંથી તો મને કાંઈ ન મળ્યું. આ જન્મમાં નહીં તો આવતા જન્મમાં ભક્તિનું ફળ તો મળશે, મળશે ને મળશે જ, ખાલી નહીં જાય. અને તેથી કહીએ છીએ કે સત્સંગમાં જેટલી રુચિ રખાય એટલી રુચિ રાખો, જેટલી શ્રદ્ધાથી બેસાય એટલી શ્રદ્ધાથી બેસો. શ્રદ્ધા વગરનો કરેલો સત્સંગ માત્ર પરિશ્રમ છે, શ્રદ્ધા વગરની કરેલી ભક્તિ માત્ર પરિશ્રમ છે. કર્મ કરો ને શ્રદ્ધાથી કરો, કોઈને સારું લગાડવા માટે નહીં, કોઈને બતાવવા માટે નહીં, માત્ર મારા આત્માના કલ્યાણ માટે, પ્રભુના પ્રેમને મેળવવા માટે ભાવ એ બનાવેલો રાખો. દેવર્ષિ ઋષિ નારદ કહેવા લાગ્યા, એટલે હું તમને કહું છું, હે વ્યાસનારાયણ પ્રભુ, તમે આ ચતુશ્લોકી ભાગવતની સુંદર રીતે રચના કરો. વ્યાસનારાયણ પ્રભુને થયું કે વાત સાચી છે, સત્સંગનો આટલો લાભ હોય તો હું ભાગવતનો વિસ્તાર કરીશ, અને ભાગવતનો વિસ્તાર કરવા માટે વેદવ્યાસ નારાયણ પ્રભુ તૈયાર થયા. વિચાર કરવા લાગ્યા કે આ લક્ષ્ય કોણ. તેથી વ્યાસજીએ રિદ્ધિ સિદ્ધિના સ્વામી, વિવેકના દેવતા ગણપતિ દાદાનું સ્મરણ કર્યું. વિઘ્નેશ્વરાય વરદાય સુર પ્રિયાય લંબોદરાય સકલાય જગત્પિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરી શ્રુતાય ગણનાથ નમો નમસ્તે. વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામ સંકટે ચૈવ વિઘ્ન સ્પશ્યંત જાયતે. સુમુખ દંત કપિલક ચકરણ કલંબોદર શિવકર વિઘ્નાશ વિનાયક ધૂમ્રકેતુ ગણાધ્યક્ષ ભાલચંદ્ર ગુજાનંદ. ભગવાન ગણપતિના દ્વાદશ નામનું સ્મરણ કર્યું, ભગવાન ગણપતિને પ્રાર્થના કરી, આવો પ્રભુ. ગણપતિજી પધાર્યા. ગણપતિજીએ આવીને જોયું, વ્યાસનારાયણને પૂછ્યું કે કેમ યાદ કર્યા. વ્યાસનારાયણ પ્રભુ કહેવા લાગ્યા, યોગીઓને સમાધિમાં જે આનંદ મળે છે એ આનંદ સંસારીઓને આપવો છે, અને એ આનંદ સંસારીઓને આપવા માટે મારે ભાગવત મહાપુરાણની રચના કરવી છે. હું કથા તો કહું પણ લખે કોણ, મતલબ તમારે લેખક બનવાનું, લહિયા બનવાનું. ગણપતિજીએ વિચાર કર્યો કે ઉદ્દેશ્ય શ્રેષ્ઠ છે, ઉદ્દેશ્ય શ્રેષ્ઠ હોવો જોઈએ. કોઈ પણ કર્મ કરો એની પાછળ ઉદ્દેશ્ય સારો રાખો. કોઈને મારી નાખવા, કોઈને પાડી નાખવા, કોઈને રેસી નાખવા, કોઈને બતાવી દેવા, એવો ભાવ ન હોવો જોઈએ.
ભાવ ઊંચો રાખો, કોઈ પણ કર્મ કરો ભાવ ઊંચો રાખો. તમારો ભાવ ઊંચો હશે ને તો મારો ભગવાન તમારા ભાવને બરાબર ચૂકવશે. ચિંતા ન કરશો, ચિંતા ન કરશો. ગણપતિજી તૈયાર થયા, પણ ગણપતિજીએ શરત કરી કે હું લેખક બનીશ પણ તમારે 24 કલાક કથા કરવી પડશે. 24 કલાક કથા કહેવી પડશે. હવે અહીંયાથી એવી જાહેરાત કરીએ કે 24 કલાક કથા કહેવામાં આવશે તો તમારામાંથી કેટલા બેસો? એ કે નહીં, તમે તો નવરા છો, બેસો. અમે કઈ નવરા છીએ? અમે કઈ નવરા નથી હો. ગણપતિજીએ કહ્યું કે હું તો 24 કલાક લખીશ. વ્યાસનારાયણ પ્રભુએ કહ્યું કે ભલે તમારી વાત મંજૂર, પણ મારી વાત સાંભળી લ્યો. શું? તો કે હું તો જે દેખાશે મારા હૃદય ગોકુળમાં એ બોલતો જઈશ, પણ એકે એક બાબતને તમારે સમજી વિચારી બધાને સમજાય એવી સરળ ભાષામાં લખવાનું, વિચારી વિચારીને લખવાનું. ગણપતિજી તૈયાર થયા. સરસ્વતી નદીના કિનારે સુંદર મજાની મઢુલી બનાવી વ્યાસનારાયણ પ્રભુ સમાધિ સ્થિત બન્યા. હૃદય ગોકુલમાં જે દર્શન થતા ગયા એમ વ્યાસનારાયણ બોલતા ગયા, ગણપતિજી લખતા ગયા. 100 શ્લોક પૂરા થાય એટલે એક કુટ પ્રશ્ન મૂકવામાં આવે. ગણપતિજી વિચાર કરતા રહે ત્યાં સુધીમાં વ્યાસનારાયણ એમનું કામ પતાવીને જલ્દી આવી જાય. એમ કરતા કરતા આ ગ્રંથ કેટલાય સમય પછી લખાઈ રહ્યો, અને જે ગ્રંથ લખાયો એના દ્વાદશ સ્કંદનો આ ગ્રંથ તૈયાર થયો. 18,000 શ્લોક, 576,000 અક્ષર, 335 અધ્યાય, એવો આ સુંદર ગ્રંથ તૈયાર થયો. ગ્રંથ મતલબ કે હૃદય ગોકુળમાં દેખાવું, મતલબ કે નારદ વ્યાસનારાયણ પ્રભુ તો સમાધિસ્થ બનતા, અનંત બ્રહ્માંડમાંથી પરમાત્મા જે દિવ્ય અવતરણ કરતા, દિવ્ય વિચારધારાને વહાવતા, એ દિવ્ય વિચારધારાને તેઓ બોલતા જતા. મતલબ કે આ અમૃત ફળ આપણને ક્યાંથી મળ્યું? સ્વર્ગમાંથી મળ્યું છે, સ્વર્ગમાંથી મળ્યું છે, બ્રહ્માંડમાંથી પ્રાપ્ત થયું છે. અને તેથી જ માધવદાસજીએ તેને ખૂબ સરસ ઉપમા આપીને કહ્યું, આંબો અખંડ ભુવન માંથી આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો બ્રજ Yeah.
ભાગવત ભગવાન કી જય. એવું સુંદર પવિત્ર ભાગવત મહાપુરાણ 18,000 શ્લોક, 335 અધ્યાય, દ્વાદશ સ્કંધ, 576,000 અક્ષરપાણ. સુખદેવજી મહારાજ જેના અનુગ્રહને વિશેષ રૂપે પ્રાપ્ત કરી સંસારને આપવા માટે નિમિત્ત બન્યા. વ્યાસનારાયણ પ્રભુએ ગ્રંથ તો સુંદર લખી દીધો, પરંતુ ચિંતા મોટી હવે થઈ. 80 વર્ષની ઉંમર થઈ, મોટી મોટી ફેક્ટરીઓ નાખીને બાપ બેઠો હોય અને પોતાના ઘરે પુત્ર ન હોય તો બાજુવાળાના પુત્રને ચાવી આપે? કાકા મામાના દીકરાને ચાવી આપે? ના આપે. કેમ? ભરોસો નથી, વિશ્વાસ નથી, અથવા તો સામેની વ્યક્તિમાં પાત્રતા નથી. અને આપો પણ આ સંભાળી નહીં શકે, પાત્રતા નથી. પાત્રતા કેળવી હોય તો બાજુવાળાને પણ આપે. પાત્રતા કેળવેલી હોય, અધિકારી નથી, એને સાચવી શકવા માટે સક્ષમ નથી. એટલે ચિંતા થાય, હવે શું કરું? 1,000 માણસની રસોઈ બનાવી હોય ને 25 માણસ જમે તો ચિંતા થાય ને, હવે આ બધું શું થશે? વ્યાસનારાયણને ચિંતા થઈ કે આટલી બધી મહેનત કરી, આટલો સુંદર ગ્રંથ રચાયો, પણ હવે એને દુનિયા સુધી લઈ જવા, સંસારીઓ સુધી લઈ જવા માટે કોને આપવું? આ તો મોટી ઉપાધિ થઈ. વ્યાસનારાયણ પ્રભુને હવે એમ થયું કે મારે ત્યાં પુત્ર હોત તો સારું, પુત્રેષણા જાગી.
અત્યાર સુધી મોહ મુક્ત હતા, કોઈ ચિંતા નહોતી. હોય તોય ભલે, ન હોય તોય ભલે, ભગવાનની જેવી ઈચ્છા, પરમાત્માની ઈચ્છા, હરિ ઈચ્છા બળવા, એની ઈચ્છાને આધારે ચાલવો. એની ઈચ્છાથી આગળ ખસીને કાંઈ થવાનું નથી. વ્યાસજી ભગવાનની જ્ઞાન ચેતનાને વિસ્તારિત કરવા માટે ભગવાન શિવની આરાધના કરે છે. શિવજી પ્રસન્ન થયા. શિવજીએ કહ્યું, કહો, વરદાન આપું છું, શું જોઈએ છે? વ્યાસ નારાયણ પ્રભુએ કહ્યું કે મારે આ જ્ઞાનને સંસારમાં વહેતું કરવું છે, એટલે જ્ઞાનનો વિસ્તાર તો આપ જ કરી શકો, એટલે આપ મારે ત્યાં પુત્ર રૂપે અવતરિત થાવ. શિવ એટલે અજન્મા, અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો વિભુર્વ્યાપ્ત સર્વત્ર સર્વેન્દ્રિયાણં સદામેશમકર્ણ મુક્તિર્ન બંધો ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો, જેને કોઈ આકાર નહીં, નિર્વિકલ્પ, જેનો કોઈ વિકલ્પ નહીં, અજન્મા, એવા ભગવાન શિવ વિચાર કરે કે વાત તો સાચી છે, જ્ઞાનનો વિસ્તાર કરવા મારે જવું જોઈએ, વાત બરાબર. પણ શિવજી વિચાર કરે છે કે આ દુનિયામાં, સંસારમાં ભગવાનની માયા બહુ જબરી છે, અને આ માયામાં પડ્યા એટલે બહુ ઉપાધિ, અને મારા જેવો સ્મશાનમાં રહેનારો અજન્મા, હે, અમાની, અને એને વરી આ માયા વળગે તો ઉપાધિ થાય. પણ વ્યાસનારાયણ પ્રભુનો ઉદ્દેશ્ય શ્રેષ્ઠ હતો, એટલે ભગવાન શિવજીએ કહ્યું કે ભલે, હું તમારે ત્યાં પુત્ર રૂપે અવતરિત થઈશ. એકવાર વિચાર તો કરી લીધો કે સારું, ભગવાન અરણી દેવીના ઉદરમાં આવી પણ ગયા, પણ હવે બહાર આવવાનું મન થતું નથી, કે ભગવાનની માયા મને સ્પર્શે તો મારે તો ઉપાધિ થાય, કોલસાની ખાનમાં જાઓ એટલે હાથ કાળા થાય, થાયને થાય, હાથ કાળા થાય, કપડાં કાળા થાય, પગ કાળા થાય, એની અસર લાગે છે. માયાનગરીમાં જઈએ એટલે માયા વળગે, એટલે ભગવાન બહાર આવતા નથી. વ્યાસનારાયણ પ્રભુ વિચાર કરે છે કે આ અરણી દેવી આટલા દુઃખી થઈ રહ્યા છે, હેરાન થઈ રહ્યા છે, અને આ કેમ પ્રભુ આવતા નથી? પ્રાર્થના કરે છે, પ્રભુ બહાર આવો, બહાર આવો. ભગવાન શિવજીએ પ્રેરણા કરી કે નહીં, મને પ્રભુની માયાની બીક લાગે છે એટલે હું નહીં આવું. વ્યાસનારાયણ પ્રભુએ ભગવાન શ્રીહરિનું સ્મરણ કર્યું. ભગવાન શ્રીહરિ પ્રગટ થયા, કહ્યું, બોલો, શું કામ છે? અરે ભગવાન, તમારી માયાના ડરને કારણે આ મારા દેવી કેટલા રીબાઈ રહ્યા છે, તમે જાઓ અને એને આશ્વાસન આપો કે મારી માયા તને નહીં સ્પર્શે, મારું સમાધાન કરો, કંઈ દુઃખ ટાળો. તે સમયે પ્રભુ શ્રીહરિએ અંગુષ્ઠ માત્ર રૂપ ધારણ કર્યું, અરણી દેવીના વળતા જતા શ્વાસેથી પ્રભુ અંદર ગયા. અંદર જઈ અને અંદર રહેલા શિવ અંશ અવતાર એવા સુખદેવજી મહારાજને દર્શન આપી અને કહ્યું કે જાઓ, તમને મારી માયા નહીં વળગે, આપ સુખેથી સંસારમાં રહી શકશો. આ તો સુખદેવજી જેવાને આ વરદાન મળી જાય. સુખદેવજી મહારાજે પ્રભુના દર્શન કર્યા, ધન્ય થયા, અને ત્યાર પછી સુખદેવજી મહારાજ આ દુનિયામાં આવ્યા. ભગવાન સુખદેવજી મહારાજ એ સ્વયં શિવજીના અંશ અવતાર કહેવાયા, અને સુખદેવજી મહારાજનું પ્રાગટ્ય ભૂમિ ઉપર થયું, જ્ઞાન અવતાર સ્વરૂપ. બોલે સુખદેવજી મહારાજ કી. સુખદેવજી મહારાજનું પ્રાગટ્ય થયું. ઘણાએ જુદા જુદા મત મતાંતરો રજૂ કર્યા. ઘણાએ એમ કહ્યું કે સુખદેવજી મહારાજે આવતાની સાથે જ ચાલવાની શરૂઆત કરી દીધી. ઘણાએ એમ કહ્યું કે 5 વર્ષ સુધી રહ્યા, જનોય સંસ્કાર સંપન્ન કર્યા ને પછી ગયા, જે હોય એ. પણ સુખદેવજી મહારાજે માતા પિતાનો ત્યાગ કરી દીધો અને જંગલમાં નીકળી ગયા, કારણ કે તેમને કોઈ માયા નહોતી. ભગવાને વરદાન આપ્યું હતું કે તને મારી માયા સ્પર્શ કરશે નહીં. ભગવાનને પ્રાર્થના કરો ને તો એટલી કરજો, મને માયા લાગે તો માત્ર માયા પતિની માયા લાગે, માયા સંસારની ન લાગવી જોઈએ. એટલે તો કહ્યું કે કથા શ્રવણ કરો ને ત્યારે એવો ભાવ રાખજો કે ભગવાનની માયા ન સ્પર્શે અને એ માયામાંથી આપનું રક્ષણ થાય.
પણ એ માયા કોને ન સ્પર્શે? એ માયા કોને ન સ્પર્શે? તો કે જેને ભગવાનની સાથે નાતો બાંધ્યો હોય, જેને ભગવાનની સાથે પ્રેમ બાંધ્યો હોય, જેને ભગવાનની સાથે લગણી લગાડી હોય એને માયા ન સ્પર્શે. આપણે તો લગની લગાડીએ, લંગરિયા જ લગાડ્યા હોય ત્યાં લગ્નની તો ક્યાં વાત કરવી. કેટલાય લંગરિયા, કેટલાય લંગરિયા. ભગવાને એક વ્યક્તિને ઘરમાં આગ લાગી, આગ લાગી એટલે એ ઉપર ચડી ગયો કે મને કોઈ બચાવો, કોઈ બચાવો, કોઈ બચાવો, બૂમો પાડવા લાગ્યો. નીચે બધા ઊભા હતા, બધાએ કહેવા માંડ્યા કૂદકો માર ઝીલી લઈશું, કૂદકો માર ઝીલી લઈશું. પણ એને ભરોસો નહોતો એટલે એને ભગવાનને સાથ કર્યો, પ્રભુ મને બચાવો, પ્રભુ મને બચાવો, પ્રભુ મને બચાવો. ત્યારે ભગવાને સ્વયં નીચેથી એને દર્શન આપ્યા ને કહ્યું કે કૂદ, હું તને ઝીલી લઈશ. પેલો કૂદકો તો મારે છે, હવે બચવા માટે બીજો આરો જ નહોતો, કૂદવું જ પડે એમ હતું. એટલે કૂદકો તો માર્યો, પણ એને ભગવાન ઉપર સંશય થયો કે આ સાચો હશે ખોટો હશે, મન ન પકડે તો. એટલે વચ્ચે એક દોર આવ્યું, એ દોર પકડી લીધો, દોર પકડી લીધો એટલે વચ્ચે લટકી રહ્યો, વચ્ચે લટકતો થઈ ગયો. ભગવાને કહ્યું કે મેં તને કૂદવાનું કહ્યું કે કૂદ, હું તને પકડી લઈશ, પણ તને મારા ઉપર ભરોસો નથી. ભગવાન કહે છે કે તારું બધું પડતું મૂક, એમાં તો આગ જ લાગવાની છે, પણ એક વાર સત્સંગમાં કૂદી પડ, કૂદીશ તો હું તને તારીશ. પણ આપણે બધાએ દોરડા પકડીને લટકી રહ્યા છે, મોહનાન, માયાનાન, કામનાન, ક્રોધનાન, લોભનાન, આ દોરડા પકડીને લટકીએ છે. તું લટક ને પછી પટક, અમારે શું, ભગવાન શું કરે બિચારો? ભગવાન તો કહે છે કે હું તને ઝીલીશ, પણ તું પડે તો ઝીલું ને, તું જાતે દોરડા પકડીને બેઠો છે. આપણે બધા અહીંયા બેઠા છીએ સત્સંગમાં, સત્સંગમાં તો બેઠા છે, પણ એટલા બધા દોરડા લઈને બેઠા છે કે વાત ના પૂછો. કાલે બધા દોરડા ઘેર મૂકીને આવજો, બધા દોરડા ઘરે મૂકીને આવજો, તો ભગવાન આપણને પકડશે, ભગવાન આપણને ઝીલશે, ભગવાન પ્રત્યે માયા સંપૂર્ણપણે જાગશે, પ્રભુ પ્રત્યે પ્રેમ જાગશે, પ્રભુમાં પ્રીતિ જાગે તો જ પ્રભુ તારે. યાદ રાખજો, પ્રભુ પ્રત્યે પ્રીતિ જાગે તો જ પ્રભુ તારે, નહીં તો પ્રભુ તારતો. દીવાના બનો ને તો ઘરના લોકોના મીઠા વચનો સાંભળીને એની પાછળ દીવાના ન બનતા. દીવાના બનો તો પ્રભુના પ્રેમમાં દીવાના બનજો, પ્રભુના પ્રેમમાં દીવાના બનજો. દીવાના બનીને સતત એની પાછળ દોડતી હતી ગોપીઓ. કેવા દીવાના બનવું જોઈએ? ગોપી ભાવથી દીવાના બનો. ગોપીઓએ પ્રભુની પાછળ પોતાનું બધું જ સર્વસ્વ સમર્પણ કરી દીધું, તન મન ધન સર્વસ્વ. એને બીજું ભાન જ નહોતું રહેતું. એમ આપણી અંદર સ્થિતિ એવી આવી જવી જોઈએ, સવારે ઉઠ્યા નથી, કામ પરવાર્યું નથી, અને જટ જટ બધાને કામ પરવારીને નીકળવાની તૈયારી કરી નથી. 3 વાગે ત્યાં તો આપની સ્થાન અહીંયા હોવું જોઈએ. એના બદલે આપણે તો જમી નિરાતે સૂઈ જઈએ, 2:30 વાગે ઉઠીએ, આળસ મરડીએ, ચા બનાવી જાય એટલે ચાનો ઘૂંટડો મીઠો મીઠો લઈએ, અને પછી ધીમે રહીને તૈયાર થઈએ કે બેન તો 4 વાગે ચાલુ કરે છે એટલે 4 વાગે જઈશું. તો અહીંયા વહેલા આવીને બેસતો તો ગેરલાભ નહીં થાય. મારી માના દર્શન કરો, શાંતિથી બેસો, ભગવાન કનૈયાની દિવ્ય મૂર્તિ મુરલીની નાદને સાંભળવાનો, ધૂનને સાંભળવાનો પ્રયત્ન કરો. અહીંયા બેઠા પછી ઝાડુ લગાવો, પાથરના પાથરો સેવા કરી લ્યો થોડી સમય શાંતિથી. ઘણા તો અત્યારે આ પૂરો થવાનો ટાઈમ થયો ને ત્યારે આવતા હોય, કેમ તો કે શાક લેવા જઈશું ને 1.5 કલાક બેસતા આવશું, કથામાં નહીં, સત્સંગમાં નહીં, આ તો શાક લેવા જવાનું એટલે ત્યાં બેસીને આવવાનું, બાકી નહીં. પછી તમે એમ કહો કે પ્રભુ મને તાર, ક્યાંથી તરીએ આપને? આપણને પ્રભુ પ્રત્યે પ્રેમ ક્યાં છે? કથામાં આવ્યા પછી પણ પ્રભુ પ્રત્યે જેટલો પ્રેમ નથી એટલો પ્રભુના પ્રસાદના પડિયામાં પ્રેમ છે. આપણી દ્રષ્ટિ ત્યાં હોય કે શું આવશે આજે પ્રસાદમાં. પ્રેમ કરો પ્રભુને,
તો ગોપી ભાવથી કરો. હે ગોપીઓએ તો એ નંદલાલાને કેવો પ્રેમ કર્યો હતો, અને એ ગોપીઓ નાચતી કૂદતી કનૈયાને ન જોયો હોય ને તો યશોદાની ડેલીએ પહોંચી જાતી અને કહેતી, લાલા નંદલાલા, લાલા નંદલાલા, જેથી કરીને પાછળના સમયમાં અપાર દુઃખ અને કષ્ટ પ્રાપ્ત થાય. એક આશા રાખો તો પરમાત્મા ઉપર રાખજો, કારણ કે દુનિયાનો વ્યક્તિ તો ક્યારે ધોખો દેશે ખબર નહીં પડે, પણ એક મારો નાથ એના ઉપર ભરોસો રાખજો, એ કદી પણ ધોખો નહીં દે. અને એટલે અંતરના ભાવથી કહો, મારી આશાનો તું છે કિનારો, મારી આશાનો તું છે કિનારો, હાથ જાલી કનૈયા ઉગારો, હાથ જાલી કનૈયા ઉગારો, મારી આશાનો તું છે કિનારો, મારી આશાનો તું છે કિનારો, હાથ જાલી
धन्य घड़ी ये धन्य घड़ी लाला पुनंद लाला Yeah.